गति गोत्र रचि चिंतना जमी श्रद्धार। जगत जाड़ उंदा थल माते मन ना मूड़िया। जगत जाड़ उंदा थल माथे मन ना मूड़िया। क्रांति रूपी सिंचन रस वड़गे पड़ भूतिया। भ्रांति रूपी सिंचन रस वर्गे फोड़ भूतिया। पदनी केद मामत पदनी केद मामत। जगत वृक्ष योनि बीज भाव द्रवे फूलिया। जगत वृक्ष योनि बीज भाव द्रव्ये फूलिया। अवस्था माशादी संगे चतुर गति हूरिया। अवस्था मासादी संगे चतुर गति हूरिया। लोक ने समझाय नहीं गुप्त वस्तु अलौकिक। लोक ने समझाय नहीं गुप्त वस्तु अलौकिक। आत्मभान ओढ़कावे अक्रमिक सामायिक। आत्मभान ओढ़कावे अक्रमिक सामायिक। पदनी केद मामत। पदनी केद मामत। हुने मारू छुटी जता माया गई मशान मही। हुने मारू छुटी जता माया गई मसान मही। हुने मारू छुटी जता माया गई मशान मही। हुने मारू छुटी जता माया गई मसान मही। जेने मारी ना के दादा फरी जीवता थाय नहीं। जेने मारी नखे दादा फरी जीवता थाय नहीं। जेने मारी नखे दादा फरी जीवता थाय नहीं। जेने मारी नखे दादा फरी जीवता थाय नहीं। प्राप्त संयोग विना वस्तु नहीं जगत मां। प्राप्त संयोग विना वस्तु नहीं जगत मां। अवस्तु नो शंभु मेरो भूल जो विगत मां। अवस्तु नो शंभु मेरो भूल जो विगत मां। पदनी केद मामत। पदनी केद मामत। प्राप्त संयोग नो सुमेड़ राखीने। प्राप्त संयोग नो सुमेड़ राखीने। समता थी निकाल करवो
जगत शास्त्र जानी ले। समता थी निकाल करवो जगत शास्त्र जानी ले। लोक वहे प्रवाहे बड़ी ने उल्टो चाल। लोक वहेण प्रवाहे बड़ी ने उल्टो चाल। बेउबाजू ढोल वागे सुनी ले जगत ताल। बेउबाजू ढोल वागे सुनी ले जगत ताल। पदनी केद मामत पदनी केद मामत। संविकल्पी श्रृंखला कैड कर्म करता पद। संविकल्पी श्रृंखला कैड कर्म करता पद। बंद तोड़े भगवान वर्ते जे करता पद। बंद तोड़ी भगवान वर्ते जे करता पद। दादा भगवान ना असीम जय जयकार हो। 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 पदनी केद मामत मारू नाम झंझे। पदनी केद मामत मारू नाम झंझीर। पदनी केद मामत पदनी केद मामत। जय सच्चिदानंद। जय सच्चिदानंद। जय सच्चिदानंद। कविराज ने कशु कही सका एम नथी। सो दादा ने अमा मुक्या छे एमने। अने बीजी एक वात छे, कविराज ना पदना प्रत्ये प्रेम थवो जोए ने त्यारे ए सरखू गवाशे, नहीं तो पछी एना माटे होमवर्क पण बहु जोईशे, एने लाइटली नहीं लेवू। बाकी आ पद जे छे ने, सलाम सलाम सलाम। जय सच्चिदानंद। खूब खूब आभार करत भाई, विभूति बेन, पुलिनंद जी। पुलिनंद जी, हाँ या जय सच। जय सच्चिदानंद। डॉक्टर बमकीन भाई बरोड़ा। जय सच्चिदानंद। हाँ जय सच्चिदानंद। सूत्र 2 1707 नंबर। अनायास तो दुनिया में कशु होतुं नथी। आवाज जरा कपाई, तमारो बहु आवाज कट थाय छे। वीडियो बंद करो ने, थोड़ू बैंडविड्थ बोलो हवे। દુનિયામાં કશું હોતું જ નથી, અંદર કવર્ડ કોઝિસ અને બ્રેકેટમાં ગુપ્ત કારણો હોય જ છે, અનાયાસ એ પણ આયાસ નું જ ફળ છે। Just wait, huh?
ओके ओके अनायास तो आ दुनिया में कशु होतु ज नथी अंदर कवर्ड कॉजेस होय ज छे अनायास ए पण आयास नु फळ ज छे ओके आपणे अनायास छे ने के अनायास थई गयो एमने एम थई गयो सजासत थई गयो एवं आ दुनिया में कोई वस्तु होती नथी कारण के जे थाई छे ए बधा इफेक्ट छे के परिणाम छे એટલે પરિણામ છે એટલે ઓબ્વિયસલી એની પાછળ કઈ કોઝિસ હોવા જ જોઈએ એટલે ભલે આપણને દેખીતા કોઝિસ ના દેખાય સેના લીધે આ થયું પણ અંદર કવર્ડ કોઝિસ એટલે કે અંદર ગુપ્ત કારણો તો હોય જ છે આજે હા હું સજાસજ એન્જિનિયર થઈ ગયો મને એડમિશન મળી ગયું બારમાં માર્ક્સ બની ગયા તો એ અનાયાસ નથી મને દાદા ભગવાન સાવ અનાયાસ મળ્યા તમે કોઈ તો ચાલે કોણ દાદાને શું કશું જ ખબર નથી એ તો મધર જતા હતા એમને કઈ ગમી ગયું હશે બધા વાત કરે એટલે હું સાંભળું કઈ બહુ ખાસ હતું નહીં પછી એક બે દિવસ સત્સંગમાં ગયો થોડું ગમ્યું પછી એક દિવસ એમને પૂછ્યું દાદા અને જ્ઞાન અપાય લેવું છે દાદા પૂછ્યું કેટલામાં ભણે છે દાદા હું 12th ભણું છું એટલે કોલેજનું પહેલું વર્ષ ગણાય આ તો ભલે આવજે લખી લો ના એટલે ઇટ જસ્ટ હેપન્ડ હું દાદાને શોધવા નતો ગયો મને દાદા કોણ નથી દાદાની ભૂખ મળી કઈ જ નહીં હવે એટલે હું એમ કહું કે મને તો અનાયાસ મળી ગયા પણ ના એમને કઈ મળતું નથી એ નાની ઉંમર મેં દાદા મળવા એટલે એની પાછળ કોઝિસ હોય કોઝિસ એટલે ગયા અવતારના કઈ કારણો હોય જ્ઞાની મળવા જ્ઞાનમાં આગળ વધવું છે મોક્ષનું કઈ બી પ્રકારે ચાર્જ એટલે અનાયાસના બી કારણો હોય એમ કહેવા માંગે છે એટલે આ આપણા ઇફેક્ટ માટે વાત કરે છે આપણા જીવનમાં જે બને છે બધું બરાબર છે હવે જોગો બને છે હા બોલો હવે આપણે દ્રષ્ટિ પ્રાપ્ત થયા પછી અવતારે જે કોઝ નાખેલા એની વાત કરે છે હા અત્યારે જે છે એ બધી ઇફેક્ટો છે એટલે અત્યારે આપણે જે ઇફેક્ટો આવે છે જે બી સંજોગ ભેગા થયા વ્યક્તિઓ ભેગી થયા નોકરી ધંધો મળી ગઈ મને ફાઇન નોકરી મળી ગઈ મારો ધંધો સેટ થઈ ગયો એટલે એ જે બી કંઈક બી થાય છે એ શું છે તો કે એ એમને એમ નથી એની પાછળ ગયા અવતારના કોઝિસ છે એવું કહેવા માંગે છે એટલે આપણા માટે હવે જે ઇફેક્ટો આવે છે કોઈ જાગૃત હોય અને જરા શોધખોળની પ્રકૃતિ હોય તો એ થોડું ઘણું કરી શકે કે આવા કોઝિસ મને આવી ઇફેક્ટ મને આવે છે એટલે મારી સાથે આવા સંયોગો ભેગા થયા આવી વ્યક્તિઓ ભેગી થઈ એટલે મેં જરૂર એવા કઈ કોઝ નાખ્યા હોવા જોઈએ મને ત્રાસ આપનાર કોઈ બહુ ભેગું થયું હોય વ્યક્તિ તો સમજવું જોઈએ મેં કોઈને ત્રાસ આપેલું હશે મારા પગે ચોટ આવી તો મારે સમજવું જોઈએ મેં પગનો દુરુપયોગ કર્યો હોવો જોઈએ એટલે આજે પગની મને ખોડ આવી છે એટલે એ સોર્ટ ઓફ કરી શકાય સોર્ટ ઓફ એમ જરૂરી નથી કરવું પણ એમ આપણે થોડુંક લેવું હોય તો કઈ લેતે કે મને હજી મારામાં આ ડિસ્ચાર્જમાં આવરણ સ્વરૂપે જે આપણા મને ક્રોધ બહુ રહે છે મને છે ને હજી પિક્ચરનો બહુ મોહ છે મને હજી ખાવાનું ગમે છે એટલે આપણે આવા જે ડિસ્ચાર્જ મોહ કહે કે ડિસ્ચાર્જ કસાય કહીએ એ વિશેષ રહેતા હોય તો એના પરથી આપણે થોડું કોઝિસનું અંદાજો કરી શકાય કે આમાં મેં બહુ સુખનું આરોપણ કર્યું હોવું જોઈએ એટલે મને આજે એના જ વિચાર આવે છે એ જ ગમે ને એ જ કરવાનું મન થાય છે જે બધું ખુદકલનું છે હા હું થોડુંક લાવ્યા છે આત્માનું બી લાવ્યા છે સત્સંગનું બી લાવ્યા છે સત્સંગમાં પડી રહેવાનું બી લાવ્યા છે પણ જે એના વિરુદ્ધનો ભાગ છે જે આપણને પૂદગલમાં ખેંચી જાય છે અને પૂદગલમાં કે ઇન્દ્રિય સુખમાં આપણને રચ્યા પચ્યા રાખે છે એ આપણે ઓબ્ઝર્વ કરીએ ઇફેક્ટ સ્વરૂપે અત્યારે તો ખબર પડે કે આવા બહુ કોસ નાખ્યા હોય જોઈએ એટલે હવે દાદા આ બી ના હોજો ભૂલથી નખાઈ ગયું છે ના હોજો અને ફરી આવો ક્યારેય ના કર્યું શક્તિ આપો હા એટલે એ ઇફેક્ટ ત્યાં આપણે ઢીલી કરી શકીએ અથવા મોડી કરી શકીએ છીએ વર્તમાન ના જ્ઞાન આજના જ્ઞાન થી લાવેલી પ્રકૃતિ ઢીલી કરી શકીએ છીએ ઓકે ઓકે બીજું પૂછું સાહેબ હા પૂછો પૂછો હવે દ્રષ્ટિ પ્રાપ્ત થયા પછી સામાન્ય રીતે નમ્રતા આવી જોઈએ પણ બંકિમભાઈ ને તો એવું લાગે છે કે થોડો અહંકાર બી વધતો ચાલ્યો અહંકાર વધે
મને હવે બધી સમજ પડવા માંડી છે ને, પણ જયારે પાછા સત્સંગમાં બેસીએ ત્યારે એવું લાગે કે ના કશું સકોડું નહીં સમજાય, તમે હું સમજ્યા તો એ હા, એટલે કેવી રીતે બુદ્ધિ નો ડખો કેવી રીતે કાઢવો? હવે એમાં શું છે, આ વાતને દાદા ભગવાન શું કે છે, દાદા ભગવાન આ વાતને કે છે કે જાણ્યાનો કેફ ચડે, હું કઈ જાણું છું એનો કેફ ચડે. એટલે હા, એટલે આપણે ઓળખાણ પડી, સારું કહેવાય તમારી એટલી જાગૃતિ છે કે ઓળખાણ પડી કે હવે મનામાં કઈ કેફ ચડ્યો, આટલા બધા પ્રશ્નો પૂછે, આટલું બધું વાંચન કર્યું અને એના આધારે સમજ બધી ડેવલપ થઈ, એટલે હું કઈક જાણું છું. એટલે દાદા શું કે આ આ કેફ છે ને એ નુકસાન કરનારી વસ્તુ છે, કારણ કે એક્સ્ટ્રીમ કેસમાં દાદા ભગવાન બધું જ જાણતા હતા, આખા બ્રહ્માંડનું બધું જ, તો એ લઘુત્તમ હતા, એમને કેફ નતો ચડ્યો. દાદા કે અમને તો કેટલો બધો કેફ ચડવો જોઈએ. તો હા હા, એટલે એટલે ત્યાં આપણે સમજવાનું છે, આ તે જાણ્યું છે બધું, એ બધું એક લેવલનું છે, પણ તારો ડિસ્ચાર્જ અહંકાર ઓછો થયો નથી, તારું માન કશાય ઓછો થયો નથી. આ હું કઈ જાણું છું એ માન કશાયમાં જાય. હા હા, એ માન કશાયમાં જાય. એટલે એ એ જે ડિસ્ચાર્જનો ભાગ છે એ હજી તારો ઓગળ્યો નથી, એટલે તારે એના પર ફોકસ કરી અને એને ઓગાળવાની જ્ઞાને કરીને જાગૃતિ ત્યાં રાખીને એ પુરુષાર્થ કરવા જેવો છે, ઓગાળવાનો પુરુષાર્થ કરવા જેવો છે. હા, હું કઈ જાણું છું. અને આ તો દીપક, આને થોડી આના પર વાત કરું, થોડા ક્વેશ્ચન પેન્ડિંગ રાખીએ ચાલશે? આપણે થોડા, કારણ કે અમુક ક્વેશ્ચન્સ કેવા છે થોડા ઓવરફ્લો કાલે બી થઈ જશે. પણ આ એક, હા આ એક એક સારો પોઈન્ટ રેઝ કર્યો છે, અને ઇન્સિડન્ટલી હું જરાક નવમી આપતાવાણી વાંચતો હતો અને એમાં આ માન વિશે દાદાએ ઘણી બધી છણાવટ કરી છે. એમાં માન, એકચ્યુઅલી માન એટલે શું? અહંકાર એટલે આપણી ખાલી માન્યતા કે હું નામધારી છું, એને અહંકાર. લૌકિક ભાષામાં કોઈ શો ઓફ કરે ને, બડાપો મારે, તો કે આ બહુ અહંકારી છે. પણ ટેકનિકલી આધ્યાત્મિક ભાષામાં અહંકાર કોને કહેવાય? રોંગ બિલીફ, હું નામધારી છું એ. પછી એ જે શો ઓફ કરે છે માની કહેવાય. હવે માન ક્યારે ઊભું થાય? કે હું સાથે કોઈ બી ભૌતિક વસ્તુ એની સાથે સંકળાયને, મારી પાસે કોઈ એક્સપેન્સિવ મોબાઈલ ફોન આવ્યો, કઈ ઘડિયાળ આવી, એટલે હું જરા ટાઈટ થઈ જાઉં, મારી પાસે કંઈક છે, યુ નો. એટલે દાદા કે ઈગો વિથ રિચ મટીરિયલ્સ, દાદા ભગવાનની ડેફિનેશન, ઈગો વિથ રિચ મટીરિયલ્સ ઇઝ ઇક્વલ ટુ માન. એટલે કોઈ પણ ભૌતિક વસ્તુ આવાથી, એનાથી મારામાં જો કંઈ ટાઈટ થઈ જાય છે, તો એ માન ઊભું થઈ ગયું, એનું મને માન છે, યુ નો. પછી એ વસ્તુ બી હોય, પછી એ આવડત પણ હોય, પછી પૈસા હોય, પછી પ્રતિષ્ઠા હોય, યુ નો, બધા ચાર લોકો એને સલામ મારે તો આઈ એમ સમથિંગ એમ. એટલે આવું કંઈક આવી જાય ઈગો સાથે, તો એ માન કહેવાય છે, અને એને લીધે પછી માનમાં બધી ફર્યા કરે. એમાં પછી આગળ થોડુંક માનમાં શું કહે છે દાદા, કે માન ઊભું થાય ને, એની અંદર તિરસ્કાર છુપાયેલો છે. કારણ કે માનમાં શું થાય, એ પોતાને બીજા કરતા થોડોક સુપીરિયર અનુભવે, હું આના કરતા કઈક આગળ છું કે વધારે છું કે ઊંચો છું. હા, કારણ કે મારી પાસે ઘડિયાળ છે, એની પાસે ઘડિયાળ નથી, અથવા મારી પાસે કઈક વસ્તુ છે જે એની પાસે નથી, એટલે આઈ ફીલ સુપીરિયર, અને ઓલાને હું થોડોક ઇન્ફિરિયર માનું મનમાં, કે બોલું કરું. એટલે માન ની અંદર તિરસ્કાર નો ભાગ છુપાયેલો છે, એવું દાદા ભગવાન ખુલ્લું કરે છે. બહુ સમજવાની વસ્તુ છે. આ માન કશાય દાદા, કે માન છે ને રાજા છે. ક્રોધ માન માયા લોભમાં જો માન જાય તો બીજા બધા પડી ભાંગે. એટલે આ માન આખું સેના લીધે ઊભું થયું, ભલે કોઝ અત્યારે ઇફેક્ટ રૂપે છે, પણ એમાં શું એસોસિએટેડ છે? તો કઈક ભૌતિક વસ્તુ આવી તો માન ઊભું થયું, અને એને લીધે અંદર તિરસ્કાર થાય, એટલે જેની પાસે નથી એના માટે તિરસ્કાર. એટલે બહુ દેખી તો મોટો નહીં, પણ એક સૂક્ષ્મ પ્રકારે હોય, આઈ એમ સમથિંગ સુપિરિયર. એટલે આ એના બે મુખ્ય કોમ્પોનન્ટ્સ કીધા માન કશાયના, એમાં હું જાણું છું. પછી માન ને થોડુંક આગળ જતા એ કે અભિમાન ક્યાં આવ્યું? અભિમાન ક્યાં? તો કે મારી પાસે જે વસ્તુ છે
એના માટે મારે મમતા થાય કે મારી ઘડિયાળ, મારા મકાન, અરે મારો છોકરો, મારી દીકરી, મારો જમાઈ, મારો પૌત્રો, એ અને પછી હું બીજાને બતાવું, હું બધાને બતાવું આ મકાન છે ને આપણું છે, જો કાલે મેં આ કાર લીધી, આ કેવી ફાઇન છે, મારો ડોકરો કેટલો ડાયો, જો જો આટલું સરસ ગાય છે. એટલે એ આપણી વસ્તુ જયારે બતાવીએ છીએ બીજાને તો એને અભિમાન કહેવાય છે. એટલે ડિસ્ચાર્જમાં આપણી સાથે આ અનકોન્શિયસલી થતું હોય છે. હવે આપણે જાણીએ ને તો એને ઓગાળવા માટે અથવા એમાં તન્માયકાર ન થવામાં હેલ્પ થાય, એટલે હું થોડું ડિટેલિંગમાં વાત કરું છું. એટલે વસ્તુ તો છે એનું માન, પછી હું જાહેરાત કરું, બીજાને બતાવું, તો એ અભિમાનમાં જાય. અને અભિમાન ક્યારે આવે, તો કે મમતા હોય તો આ મારું છે. હા દાદા, કે અમને માન જબરજસ્ત હતું, જબરજસ્ત માન હતું, પણ મમતા બિલકુલ નહીં. એટલે લોભ નહીં, વસ્તુ ભેગી કરવાનો લોભ નહીં. એના ફ્રેન્ડ્સ હતા, એ લોકો ઓલું કોઈ વાડીમાં ફ્રૂટ્સ ખાવા જાય નાના હોય ત્યારે, તો ઘણા લોકો ફ્રૂટ્સ ઘરે લાવે. દાદા કે ઘરે લાવવાનું બાવાનું નહીં, ત્યાં જ ખાઈ લેવાનું. એટલે મમતા નહીં, અરે સોરી, લોભ બિલકુલ નહીં. લોભ ના હોય ને એટલે કપટ બી ના હોય, ત્યાં એનું રક્ષણ ના કરવાનું હોય. પણ માન જબરજસ્ત એટલે ક્રોધ બી જબરજસ્ત. દાદા કે જો કદાચ કોઈ અંબાલાલ ના બોલ્યું અને અંબાલાલ ભાઈ ના બોલ્યું ને અંબાલાલ બોલે તો ઊંઘ ના આવે મને રાતના, મારો અહંકાર મને કરડતો હતો. અજ્ઞાન અવસ્થાની વાત છે. અને ક્રોધ જો હું કોઈના પર ગુસ્સો થઈ જાઉં તો ઓલો તો ત્યાંને ત્યાં મરી જાય એમ કે, એવી મારો એવો ક્રોધ હતો યાર. કારણ કે બીજા બે કસાઈ નતા એટલે આ બે ટોપ પર ગયેલા એમ. એટલે પછી એને થોડુંક આગળ આપણા માટે, આપણે જરૂર ના હોય, આપણને સમજવા માટે સમજાવે છે કે જે માન હોય ને તો એનું રક્ષણ કોણ કરે, તો કે ક્રોધ કરે. આપણું અપમાન થવાનું હોય તો આપણે કોઈને ઉતારી પડે કે મસ્કરી કરે, એટલે શું થાય કે આપણું માનનું રક્ષણ કર્યું. અને એવી રીતે લોભ છે એનું રક્ષણ કરનાર કપટ છે, કપટ છે ને યા. એટલે એ કપટ એનું રક્ષણ કરે લોભનું, કે મારા વસ્તુ ઓછી ના થાય, પૈસા ઓછું ના થાય, મારું સુખ વધે. આ સમજવા માટે છે ખાલી, એમાં કઈ બહુ ઓલું થિયરીમાં નથી, પણ જસ્ટ ટુ ઓબ્ઝર્વ કે હું ઉકળાવું છું તો આ માન ગવાય છે એટલે દેખાય છે. એટલે આ રીતે માન, પછી એનું અભિમાન થાય. અને અમુક વાર કોઈ પાસે કઈ વસ્તુ ના હોય અને ઠોકાઠોક કરે, આપણી પાસે તો એ ગામમાં છે ને આટલા વીઘા જમીન, મોટું મકાન, આ ને તે, અને અંદર ઝૂંપડું ના હોય, એટલે કઈ હોય ને ઠોકાઠોક કરે તો એને મિથ્યા અભિમાન કીધું. જે કઈ નહીં અને ખાલી ફેંકા ફેંક કરે, આપણે જે લોક ભાષામાં કહે, તો મિથ્યા અભિમાન છે. એટલે આ જે અહંકાર છે, હું ભાગ છે, જે હમણાં પદ બી લીધું આખું, હું અને મારું બે ભાગ કીધા, એટલે હું માં આજે ક્રોધમાન આવી જાય છે. અને માન એ મોટો રાજા છે. અને એમાં માનમાં પછી એ શો ઓફ કરે એટલે અભિમાન થાય, અને પછી એનાથી એને ઠંડક બી રહે. મારી પાસે આટલા પૈસા છે, મારી પાસે આ છે તે છે, એટલે એ ગારવતામાં જતું રહે આખું. ગારવતા એટલે ત્યાંથી ખસે જ નહીં માણસ. ગારવતાનો સ્થૂળ દાખલો દાદા ભગવાન આપે છે ને, કે ઉનાળાના દિવસમાં ભેંસ છે ઓલા તળાવમાં પડી રહે, જે તળાવમાં પાણી અને કાદવ કીચડ બહુ હોય. હવે તળાવમાં પડી રહે એટલે કાદવની એને ઠંડક લાગે. ઠંડક છે, ગંદુ છે કાદવ, પણ ઠંડક ને હિસાબે નીકળતી નથી. હા, એને ગમે એટલું ઓલો લલચાવે, એનો માલિક ઘાસ આપે, આ આપે, આવે તો કે નીકળે નહીં, આ ઠંડક બહુ છે. એટલે એવી રીતે આપણે સંસારના લોકો આવી રીતના વ્યવહારની ગારવતામાં, ઇન્દ્રિયોની ગારવતામાં પડેલા છે. આપણે નહીં પણ એક સામાન્ય ભાવે. એટલે એને ગણે કે આત્માનું આવો દાદાનું સમજો કે ના યાર, આ મારી પાસે જે સુખ છે સારું છે. બરાબર. હા, એટલે એ એ આપણે બી થોડુંક અંશે લાગુ પડે. કેવી રીતે હું પછી કહું છું, એટલે ગારવતા દાદાએ કીધું ગધા બધા જ પ્રકારની, આખા પૂતગલમાં ક્યાંય અટકી ગયો પછી વિષયની હોય, લક્ષ્મીની હોય, બધું ગારવતામાં. પણ બ્રોડલી સ્પીકિંગ કેવું હોય કે પાંચ ઇન્દ્રિયોના સુખમાં પડેલો હોય ને, ખાવામાં બહુ મજા આવી, આપણે પિક્ચરો જોવા મજા આવી, પાંચે ઇન્દ્રિયો ભોગવવામાં જ, બસ સુખ તો આમાં જ છે યાર. આ આત્મા બાત્માને જાણીને શું કરવું આપણે, એટલે એમાં જ રચ્યો પચ્યો રે, એમાંથી બહાર નીકળે જ નહીં. એટલે એ જે ઇન્દ્રિય સુખમાં રચ્યો પચ્યો છે પાંચે ઇન્દ્રિયો, એને રસ ગારવતા કીધી. આ થોડું ક્લાસિફિકેશન એન્ડ લેબલિંગ જ છે, ના સમજ પડે તો વાંધો નહીં, પણ એક એક વાત સમજવા માટે કે પાંચ ઇન્દ્રિયોના સુખમાં હોય તો રસ ગારવતા, પછી ભૌતિક સંપત્તિ હોય એની પાસે, મકાન છે, ગાડી છે, કઈ વસ્તુઓ છે, અને એનો એના આમ રે, આઈ એમ સમથિંગ, યુ નો, મારી પાસે આ છે અને આ જ સુખ છે યાર. આપણે પાસે મકાન છે, આ છે, હવે ક્યાં ભગવાન, ભગવાન છોડો ને યાર,
તો એ આખી રિદ્ધિ ગારવતા ભૌતિક સુખ સંપત્તિ સાધનોમાં રચ્યો પચ્યો રે એમાંથી આગળ પ્રગતિ કરવાનું મન થાય નહીં. અને ત્રીજું, સાધુ સાધ્વી આચાર્યોને હોય કઈક એની પાસે કઈ જ્ઞાન હોય, સમજ હોય, કઈ સિદ્ધિઓ હોય, લોકો એને પૂછવા આવે, એની એને મદદ કરીને મુશ્કેલી દૂર કરે, એટલે એને લોકો બાપજી બાપજી કરે અથવા એને માન આપે, એટલે એને ખુશ થઈ જાય. ઓહો, આપણી પાસે કઈક છે, બસ પતી ગયું, ફાઇનલ. લોકો આપણી પાસે આવે છે, માનતા આવે છે, બહુ એ સિદ્ધિ ગારવતા, એમાંથી એડવાન્સ ના થાય. એટલે આપણે ડિસ્ચાર્જમાં જોઈ લેવાનું કે આપણને આમાંથી કઈ વસ્તુ ખેંચતી હોય તો સમજવાનું, ભાઈ આ પૂતગલ છે અને આમાંથી બહાર નીકળવાનું છે. રસ ગારવતા આપણે, અને જુઓ આપણે છે જ, આપણે કોઈ જગ્યાએ ક્યાંક રિસેપ્શનમાં, બહારગામ, કોઈને ત્યાં પાર્ટીમાં જમવા કરવા ગયા હોય અને કઈક સારી વસ્તુ બની હોય તો આપણે કેટલા વખાણ કરે છે, અરે સમોસા બહુ ફાઇન હતા યાર, આપણે ઘરે બનાવવા જેવા છે, રેસીપી જાણી લેજે હા તું ભાઈ, એ ચોટી ગયા એમાં. એટલે છે બધું ડિસ્ચાર્જ, પણ એ ડિસ્ચાર્જમાં આપણે આ બ્લોક કરે છે. શેમાં બ્લોક કરે છે? તો કે મારી જાગૃતિ મારા પૂતગલ પરિણામમાં અટકી ગઈ, ત્યારે હું આત્મા છું ને એનો જ્ઞાતા દ્રષ્ટા ભાગ પર આવરણ લાવનારી વસ્તુ છે, જે ડિસ્ચાર્જની જ વસ્તુ, પણ એ મને આજે બ્લોક કરે છે. એટલું આપણે ખાલી જાણવાનું છે, કોઈ વસ્તુ એમને કઈ ઉડી નહીં જાય, પણ જાણવું પડશે. એટલે તો આ સાતમી કલમ મૂકી દાદા કે લુબ્ધપણું ન કરવાનું છે. અને એમાં એક વાક્ય જે હું જાણ્યો, હું તો આફરીન થઈ ગયો. દાદા ભગવાન કે અમને રોજ આઈસ્ક્રીમ ખવડાવે ને, અમે ખાઈએ, મહિના સુધી બી ખવડાવે ને, અને પછી અમને ખવડાવવાનું બંધ કરી દે તો અમને એ યાદ આવે નહીં. આપણે ચાર દિવસ ખાધું હોય ને પછી બંધ કરો, આઈસ્ક્રીમ ક્યાં ગયો, એ યાદ આવે દાદા કે અમને યાદ ના આવે. એટલે એ સમજ, એ આ તો ખાલી આપણે એક પ્રેરણાનો સ્ત્રોત છે કે કોઈ પણ રસમાં લુપ્તપણું ન કરવાની મને શક્તિ આપો. જયારે આપણે પુરુષાર્થમાં માગીએ છીએ તો એ દાદાએ આખું માગી માગીને ચરિરાત કરી નાખ્યું કે આ પૂતગલ છે બસ, એમાં કઈ સુખ છે જ નહીં. દાદા કે એમાં સ્વાદ ક્યાં સુધી આવે છે? તો કે જીભ અને મોઢા પર છે ત્યાં સુધી, પછી આ નીચે ગળામાંથી ઉતરી ગયું પછીનો સ્વાદ આવે છે ના? એટલે તો પછી કે જે વસ્તુ ખાધા પછી સ્વાદ ના આવતી હોય એવા સુખને કરવાનો શું? સી ઇઝ લાઈન ઓફ થિંકિંગ કે જે અહીંયાથી ઉતરી ગયા સુખ છે. એટલે એ સમજથી આખું લુપ્તપણું ઉડાડી દીધું. જયારે જે મળે તે ખરું, યાદ ના આવે લુપ્તપણું, એટલે મને પછી યાદ ના આવે. એટલે એ સમજવા માટે છે કે એ આખી જે રસ લુપ્તતા છે એ કઈ રીતે પુરુષાર્થ કરીને એમને ઉડાડી હતી અને આપણા માટે એક દિશા મળે છે. એટલે આ, હા, આ તો એક આ ઇન્દ્રિયની થઈ. એવી રીતે મને પિક્ચરનો શોખ હોય તો આ ચક્ષુ ઇન્દ્રિયનું છે, એ મને હજી ખેંચી જાય છે, તો ત્યાં મારે આ ઇફેક્ટ છે. અત્યારે તમને કીધું ને ઇફેક્ટ, એટલે આ ઇફેક્ટ ઉપરથી આપણને કોઝિસનો અંદાજ થાય કે ગયા અવતારમાં મેં આમાં સુખનો આરોપણ કર્યો હોવું જોઈએ. મજા કરો યાર, લોકો કેવા ફાઇન પિક્ચર જોવે છે યાર, કેવા જલસા કરે છે, આપણે બી આવા જલસા કરવા મળે તો સારું. હવે એવા મેં બીજ વારંવાર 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 નાખ્યા હોય એટલે અત્યારે મને વારંવાર વારંવાર એના જ વિચાર આવ્યા. એટલે એ એ ડિસ્ચાર્જ છે, પણ ડિસ્ચાર્જ પરથી કોઝ ખબર પડે અને કોઝ ઉપરથી પછી આપણે રિવર્સ ઓપિનિયન કરીએ, ભાઈ આ ના હોવું જોઈએ, આમાં સુખ નથી પુરુષાર્થના સ્વરૂપે, તો એમાંથી ધીમે ધીમે આપણે નીકળે. હવે આપણે આ ગારવતામાંથી કઈ નીકળે એના થોડાક એક્ઝામ્પલ્સ આપી રહ્યો છું કે આ મેઇન તો આ બે હોય, પછી આ પરફ્યુમ ને સેન્ટ ને કપડા ને એ બધું આવી જાય આગળના ભાગમાં, સ્પર્શ ઇન્દ્રિયમાં ને બધામાં આવી જાય. એટલે એ ગારવતામાંથી આપણે નીકળવાનું છે એવું આપણા લક્ષમાં હોવું જોઈએ. અત્યારે ડિસ્ચાર્જ છે એના ફાઇલ નંબર એક કરે છે એવું જ્ઞાતા દ્રષ્ટા હવામાં રહેવાનું નથી, કારણ કે આ ફોર્સ આવ્યો ને તો ધબાક કરીને તન્માયકાર પરિણામ થવાનું જ છે. અને આપણે સત્સંગમાં સાંભળીને હવા ભરી બી હોય ને, જાગૃતિ રાખી હોય ને, પણ ચાર લોકો આવીને કહેશે ને બહુ મસ્ત છે તારું આ સાવ, તો એ પાછું આવરણ આવી જવાનું. એટલે આ જાગૃતિ રાખવા માટે વન ઓફ ધ ફેક્ટર્સ જે આખું માન કષાય સાથે સંકળાયેલી વસ્તુ છે કે માનમાં આખું હું છું, પછી ગારવતા, પછી ગારવતાને લઈને આપણો આ સ્વાદેન્દ્રિય, ચક્ષુ ઇન્દ્રિય, પછી કાનનું હોય, બધું અલગ અલગ પ્રકાર આવે. એટલે આ મને ખેંચી જાય છે એટલું ખાલી ધ્યાનમાં હોવું જોઈએ, અને આ ના હોવું જોઈએ એવો આજનો આપણો અભિપ્રાય હોય. એટલે એમાં તન્માયકાર પરિણામ નહીં થાય, બંધ કઈ કરવાનું નથી, એ આવે અને જાય, આવે અને જાય, એટલી જ આપણો પુરુષાર્થ છે. પણ આ અવેરનેસ, આ જાગૃતિ હોય કે આવું બી કઈક છે તો આપણને ખબર પડે ને. હા,
એટલે માનનો આ એક કમ્પોનન્ટ જે આપણને ટાઈટ કરી નાખે એ ગારવતા છે, કારણ કે એમાંથી નીકળવા ના દે પૂતગલ સુખમાંથી. અને બીજો કમ્પોનન્ટ છે ગર્વરસ. ગર્વરસ એટલે પોતે કંઈક કર્યું હોય એનો રસ લે, ગર્વ લે. પોતાના નિમિત્તે આ રીતે પાડોશી હોય આપણો, એને સ્કૂલમાં એડમિશન ના મળતું હોય, આપણી ઓળખાણ હોય અને આપણે એડમિશન અપાવીએ, પછી બીજે બે જણને કહે એને એડમિશન નહોતું મળતું, આપણી ઓળખાણ હતી ને તો આપણે એનું કામ કરીએ, એટલે મેં એનું કામ કર્યું, એનો ગર્વ છે. હવે થાય છે આપણે આપણે આજે સમજ પ્રાપ્ત થઈ કે થાય છે વ્યવસ્થિત ને આધીન. સામાન્ય પુણ્ય હોય તો આપણા નિમિત્તે એને કઈક હેલ્પ થઈ શકે છે, પણ ત્યાં જો ગર્વરસ લેવાય છે, એ ક્રિયા કરવાનો જે ગર્વ થાય છે અને એની જે મીઠાશ આવે છે, મેં આ કર્યું એ ગર્વરસ છે. મેં રસોઈ કેવી મસ્ત બનાવી, ઓ ગર્વરસ. આજે આપણે તો આટલા રૂપિયા કમાયા, ગર્વરસ. એટલે એ ડિસ્ચાર્જ છે બધું. અને આ કરનારો જુદો, પણ એ આપણે લક્ષમાં હોવું જોઈએ. જો તન્માયકાર પરિણામ આવી રહ્યા છે તો હજી પણ આ મીઠાશ છે. અને દાદાએ કીધું ગર્વ રસ તો મીઠામાં મીઠો કોઈ રસ હોય ને આ દુનિયામાં તો કે ગર્વ રસ છે, એટલે જલ્દી છૂટે એવો નથી. એમ કે અજ્ઞાની તો છૂટે જ નહીં, અજ્ઞાની તો એના આધારે જીવતો હોય, કારણ કે અંદર બળતરા પાર વગરની હોય, અંદર બળતરા પાર વગરની હોય, એટલે એ લોકોને સુખનું સાધન હોય નહીં, એટલે બિચારો ગર્વ રસના આધારે જીવતા હોય, એટલે એના માટે વાંધો નહીં. પણ મહાત્માઓને તો શું થયું, આજે જ્ઞાન છે, આજે આજ્ઞા છે, એટલે અંદરનો સંયમ વર્તે, ક્રોધમાન માયા લોભની સામે જાગૃતિ વર્તે, એટલે સંયમનો આનંદ બી હોય. હવે એ આનંદ છે એટલે આ વસ્તુ ધીમે ધીમે છૂટી જાય, ફટ અને ઇઝીલી અને ફટાફટ બી છૂટી જાય, જેનો જેવો પુરુષાર્થ. એટલે આ જે ગર્વરસ છે એ પણ એક એક જાગૃતિમાં મૂકવાનો એક છે, આપણી ફાઇલ નંબર એક ને જાગૃતિ મૂકવાનું. ક્યાં ક્યાં હજી આ ડિસ્ચાર્જ અહંકાર ગર્વ ચાખે છે, મેં કર્યું, રસોઈ કરી, પૈસા કમાયા, ઓલાનું કામ કર્યું, આજે મેં ફેક્ટરી નાખી, બોલો એનો વાંધો નહીં, બધું કર્યું એનો વાંધો નહીં, એમાં તમને રસ આવે છે ડિસ્ચાર્જનું પણ એ જાગૃતિ માગે છે. રસ આવ્યો તો એટલો ભાગ તમે છૂટાપણામાંથી તમે આવરણ આવી ગયો. રાઈટ. આખો જે દાદા આ કશાયને સમજવાનું કારણ એટલું જ છે કે એ કઈ રીતે આપણને આવરણ સ્વરૂપે છે આપણા મોક્ષ માર્ગમાં, અને કઈ રીતે એનું નિવારણ થાય. ડિસ્ચાર્જ છે, પણ ડિસ્ચાર્જ એક્ઝોસ્ટ થાય તો આપણી જાગૃતિની અખંડતા વધે, કન્ટિન્યુટી વધે, છૂટાપણાના જાગૃતિની અખંડતા વધે એના. હા, એટલે આ એનો બીજો કોમ્પોનન્ટ કે એક બાજુ ગર્વ ક્રિયાનો ગર્વ ચાખે, એક બાજુ ગારવતા છે એને એમાનમાં પડ્યો રહે, અને માનનું એક જે બીજો કોમ્પોનન્ટ છે તિરસ્કારનો ભાગ છે કે પોતે સુપિરિયર સમજે, બીજાને હલકો માને. એટલે ઘણી વાર લોકો શું કરે, મોઢા પર ના બોલે, એનો અહંકાર ગવાયો હોય ને તો પછી એ ચૂપચાપ બદલો લે, મોઢા પર ના, પણ પાછળથી એવું કંઈક બોલે ને કે ડંખ વાગે, અથવા પાછળથી કોઈકનું બગાડી નાખે, તો કે એ પણ એક માનનો કોમ્પોનન્ટ છે. એને મચ્છરીલા શબ્દ વર્તો છે, એ મચ્છર જેવો હોય, ડંખ મારે, વાગે કોઈને કોઈને, એમ ના મારે તો કે મારો માન ગવાયો છે એટલે હું ઓનાને એવી રીતના મારું છું. અમુક તો બહુ જ મિજાજી હોય તો જાન ત્યાં ઉતારી પાડે, ધમકાવી નાખે, આમ કરી નાખે, તેમ કરી નાખે, એ માનો સિવિયર પ્રમાણ છે. હેલો, એને બી એક શબ્દ પ્રયોગ કર્યો છે, ગેમરાજી કે કઈક શબ્દ પ્રયોગ કર્યો છે દાદા. રાઈટ, રાઈટ. હા, પછી એક હોય ને બીજાને બહુ તુચ્છ સમજે, હે ચીટ ચીટ, આ નોકર છે, ગરીબ છે, અથવા કઈ બીજો, બધાને ફાલતું જ સમજે, એનો ચીટ ચીટ જ કરે. એટલે આ આટલું સિવિયર આપણામાં ના હોય, પણ આના માઇલ્ડ ફોર્મેટ્સ આપણી અંદર હોય. એટલે એની સામે દાદા ભગવાને ચોથી કલમ આપી કે મને કોઈ પણ દેહધારી જીવાત્મા પ્રત્યે અભાવ તિરસ્કાર ન કરવાની શક્તિ આપી. બરાબર. હા, એટલે એ શક્તિ માંગીએ, એટલે જ્યાં અભાવ તિરસ્કાર થાય ત્યાં આપણને બ્રેક વાગે, અને બ્રેક પછી આગળ આપણે એને સમજવું હોય કે મને અભાવ તિરસ્કાર સુકામ થાય છે, તો એ સુકામનો આન્સર અહીંયાથી ખબર પડે છે કે આપણી અંદર માન છે, માન ગવાયું છે, એટલે એના માટે તિરસ્કાર થઈ રહ્યો છે. એટલે આ બહુ સમજવાનું છે. અને માન હોય ને ત્યાં અમુક વાર સ્પર્ધા રહેવાના ચાન્સીસ છે, એ મારાથી આગળ નીકળી ગયો, એને લોકો બહુ માન આપે છે, એની પાસે બહુ પૈસા છે, આપણી કઈ વેલ્યુ નહીં, અને હવે સ્પર્ધા આવીને
એટલે પછી ટીકા આવે છે, પછી આપણે બીજાને ટીકા કરવાની ટેન્ડન્સી થાય, સ્પર્ધા આવે ને તો ઈર્ષા આવે, એ સમજે છું એના મનમાં આવ્યા. એટલે આ એક વસ્તુથી લીધે સ્પર્ધા, સ્પર્ધાથી ટીકા નિંદા, એટલે ટીકા નિંદાને કટ કરવા માટે પછી આપણને ત્રીજી અને આઠમી કલમ આપી કે કોઈનો અવર્ણવાદ અપરાધ અવિનય ન કરવાની શક્તિ આપો. એટલે આ મૂળ કશાયને દાદાએ તો છે ને દવા સિમ્પલ આપી દીધી, પણ ઇટ ગોઝ એન્ડ અટેક્સ ધી મેઇન કશાયઝ, યુ નો અવર્ણવાદ. હા, એટલે આ માન રાજા છે, પણ એના કેટલા બધા ફોર્મેટ્સ છે, એટલે એના કેટલા બધા ફેઝિસ છે, અને એ ફેઝિસને આમ સૂક્ષ્મ રીતે આપણે સમજીએ તો આપણી પ્રકૃતિને ઓળખવામાં હેલ્પ કરે. અને આપણી પ્રકૃતિમાં એવું ડિસ્ચાર્જમાં કંઈ ખૂણા ખાચરામાં બધું પડ્યું હોય તો આપણે એને ઉલ્લાસથી એને આપણે કાઢી શકીએ છીએ. હવે આપણને આનંદ આવશે. શું આનંદ આવશે? અરે યાર, આ જાય છે, કચરો જાય છે, એટલે અભાવ તિરસ્કાર બંધ, અવર્ણવાદ બંધ, લુપ્તપણું બંધ. બંધ એટલે એમ નહીં, પણ યુ સ્ટાર્ટ ધ પુરુષાર્થ અને ઇટ ડીકે, ઓગળતો જાય એમ, એની ઇન્ટેન્સિટી પ્રોસેસમાં આવી ગયા, મતલબ હા પ્રોસેસમાં આવી ગયા. હેલો, તિરસ્કારનો કોમ્પોનન્ટ અને ચોંટનો કોમ્પોનન્ટ, ગર્વ છે, ગારવતા છે. એટલે જ્ઞાની પુરુષમાં આ કાંઈ ના હોય એ શ્રીમદ રાજચંદ્ર બી વર્ણન કહ્યું છે, જેનામાં ગર્વ નહીં, ગારવતા નહીં, ઉન્મત્તા નહીં, સ્પૃહા નહીં, એ બધા શબ્દો છે. સ્પૃહા એટલે એક પ્રકારનું આપણે શું કહીએ, કન્સર્ન, યુ નો. દાદા કે અમે સસ્પૃહ ની સ્પૃહ હોય, તમારા આત્મા માટે સ્પૃહા હોય કેમ કરે એનું કલ્યાણ થાય, પણ ભૂતકાળ માટે અમારે સ્પૃહા ના હોય, વી આર નોટ કન્સર્ન, કારણ કે અમને કોઈ ભૌતિક ચીજ ખપતી જ ના હોય. એટલે એટલે આપણને આમાંથી શીખવા મળે છે, આપણને શું પુરુષાર્થ શીખવા મળે છે કે જો દાદા સસ્પૃહ નિસ્પૃહ હતા તો આપણે બી એ વસ્તુનો ઉપયોગ કરાય. આપણે આપણી જે સાથે ફાઇલો છે આપણી, એના માટે બી આપણે એવો વ્યૂ પોઈન્ટ રાખી શકાય, એના આત્માનું કલ્યાણ, એના શુદ્ધાત્મ પર દ્રષ્ટિ અને પ્રકૃતિ ઉપર વિતરાકતા. એના અવગુણ દસગુણ હોય તો ત્યાં નિસ્પૃહ હોય, નિસ્પૃહ એટલે ઠીક છે, એનું કલ્યાણ થાવ, બસ એટલું ભાગ છોડી દે. એટલે જ્ઞાનીના ગુણો આપણે જોઈએ તો આપણને પ્રેરણાનો સ્ત્રોત મળે કે આપણે બી ઓ યસ વી કેન પ્રોગ્રેસ લાઈક ધીસ ઓલ્સો. એ સસ્પૃહ નિસ્પૃહ હતા તો આપણે કઈ રીતે થવાનું, કારણ કે અલ્ટિમેટલી આપણે ત્યાં જવાનું જ છે. કાં તો આ જન્મમાં માલ ખાલી થશે, ને તો આવતા જન્મ, ને તો એના પછીના જન્મમાં, પ્રોસેસ તો આ જ છે. પણ આ જાણ્યું હોય તો આપણે આ જન્મમાં જ એનો લાભ લઈ શકીએ છીએ, ઘણો બધો લાભ લઈ શકીએ છીએ. એટલે સ્પૃહા નહીં, ઉન્મત્તા નહીં. એટલે આપણે 5,000 રૂપિયા લેવા કોઈ ગયો હોય અને મળતા મળી જાય તો આમ ટાઈટ થઈ ગયો, હા આજે આપણે તો કામ થઈ ગયું, હા બહુ મજા આવી ગઈ. એટલે કઈ કામ થાય ને હવા ભરાઈ જાય તો એ બી માનનો એક પ્રકાર છે, ઉન્મત્તા છે. કારણ કે આપણે હજી પૂતગલ પરિણતિમાં છીએ, પૂતગલ પક્ષે છીએ, એને આપણે છૂટા રહીને વ્યવસ્થિત હતું વાત થઈ ગયું. અચ્છા, અને અત્યારે ડિસ્ચાર્જમાં ફર્સ્ટ ઓર્ડર ઓફ જાગૃતિ, ફર્સ્ટ ઓર્ડર ઓફ જાગૃતિ કેવી, આ બધું થશે, ઉન્મત્તા થશે, પણ અને જાગૃતિ બી રહેશે કે આ પાઇલ નંબર 1 ને થયું, એનામાં હવા ભરાઈ ગઈ, એનો માન થયો, એને ગર્વ થયો, એ ફર્સ્ટ ઓર્ડર જાગૃતિ. પછી એનો બીજો આગળનો પુરુષાર્થ શું, એની સાથે વાતચીત, પાઇલ નંબર 1 સાથે વાતચીત કરવાની, ભાઈ પુલિન સેના માટે તું આટલો બધો ગર્વ કરે છે, થયું છે વ્યવસ્થિત ને આધીન, તારા પુણ્ય હતી એટલે થયું, એમાં આટલી હવા ભરાઈ જવાનું શું કારણ છે. ફર્સ્ટ ઇઝ અવેરનેસ, સેકન્ડ ઇઝ ફાઇલ નંબર સાથે વાતચીત કરવાનું, અને કઈ એગ્રેસિવ થોડું વધારે થઈ ગયું તો એનું ચાલ પ્રતિગમન કર, સેના માટે ત્યાં કર્યું, માફી માંગ, ચાલ હવે બીજી વાર નહીં કરું, એટલે એની પાસે માફી મંગાવે છે. એટલે થોડી જાગૃતિ વધે, હા હવે આ ફરીથી નથી કરવાનું મારે. એટલે આ આખું આપણી પ્રકૃતિને ઓળખવામાં, માન કશાયને ઓળખવામાં, અને માનને લીધે આ બધા જે ગર્વ, ગારવતા, ઉન્મત્તા એ અને તિરસ્કાર એ બધું ઓળખાય ને, એટલે પછી એના પર જાગૃતિ જાય ઓટોમેટિકલી. પછી આપણે પક્ષ તો આત્માનો છે જ આપણો, એટલે આત્મા પક્ષે આવે અને એનાથી છૂટા પડીને એની પાસે સાફ કરાવી દઈએ, એટલે એ આખો પુરુષાર્થનો દિશે. એટલે આજે તમારું મેઇન સૂત્ર હતું એ હિડન કોઝિસ ને એના પરથી, તો આવા હિડન કોઝિસ આપણે ક્રોધ, માન, માયા, લોભના બધા નાખીને લાવેલા છીએ, એટલે એની ઇફેક્ટો છે આ બધી. એટલે આ ઇફેક્ટો પરથી આપણે હવે તારણ કાઢી શકીએ છીએ કે શું કોઝિસ અને કઈ રીતે નિર્મૂળ કન્ક્લુઝન કાઢવું. એટલે પુરુષાર્થમાં આ થોડું હેલ્પિંગ હતું, એટલે મેં જરા થોડી 2 પોઈન્ટ કહી દીધા. હવે આપણે આગળ ક્વેશ્ચન ઉપર.
દેખાયું દાદા આ પદ બહુ પાત્ર હતા ધન્ય અહો જાગી રે શાંતિ અપૂર્વ રે મટ્યો ઉદય કર્મ નો ગર્વ રે હા જો આ સારો પોઈન્ટ તમે લાવ્યા આ શ્રીમદ રાજચંદ્ર નું છે કે એમને જયારે ઉદય કર્મ નો ગર્વ મટ્યો ત્યારે ખુબ ઉલ્લાસમાં આવી ગયા ઓહો ધન્ય છે આ દિવસ કે મને ઉદય કર્મ નો ગર્વ ગયો મારો એમ શ્રીમદ રાજચંદ્ર જ્ઞાની પુરુષ ક્રમ માર્ગ ના ઉત્તકૃષ્ટિના એને થયું કે ઓહો હું માનતો તો હું કરું છું પણ કરાવતા હતા ઉદય કર્મ અને એનો જે મારો ગર્વ રસ હતો આજે સમજાયો અને મારો ગયો એટલે હી વોઝ વેરી વેરી હેપી ધન્ય છે આ દિવસ ઓહો અને આપણા માટે પણ આઈ કેન ટેલ યુ હા આ બી આપણને જેમ જેમ સમજાતું જાય ગર્વરસ અહીંયા ફાઇલ નંબર એક લઈ રહી છે કરે છે વ્યવસ્થિત ને હું ગર્વ લઉં છું અને એના પર આપણને જયારે ખબર પડે ને આપણે એમાંથી નીકળી જઈએ તન્મયકાર આપણને બી એટલો જ આનંદ આવશે સાહેબ હું ગેરંટી આપું છું મેં અનુભવ કર્યો છે ટુ એન એક્સટેન્ટ નોટ ટુ ધીસ એક્સટેન્ટ પણ જયારે જયારે આ થયું છે ત્યારે આપણને બી બહુ આનંદ થાય અરે વાહ શું દાદાની વાત છે આપણે છૂટ્યા યાર આ લો એક શું કહેવાય એક બ્લોક માંથી નીકળ્યા આપણે એના આવરણ માંથી નીકળ્યા ઉદય કર્મ નો ગર્વ બહુ સરસ વાત છે આ શ્રીમદ રાજચંદ્ર ની એમને પોતાને ધન્ય ધન્ય થઈ ગયું એમ તો આપણે બી આ સમજીએ અને જેમ જેમ આપણામાંથી બી દેખાતું જશે અને નીકળતું જશે ગર્વરસ આપણને બી બહુ ઉલ્લાસ પરિણામ આવશે બહુ જ આનંદ આવશે આઈ ટેલ યુ બહુ મજા આવે આ વિજ્ઞાન સમજાય ને એવું રૂપકમાં આવે ને પુરુષાર્થ કરવાની મજા આવે અને વખતે ના ગમતું થાય ને તપ આવે તો તપ કરવાની એ મજા આવે કારણ કે આઈ એમ એડવાન્સિંગ હું જ્ઞાનમાં મોક્ષમાં મોક્ષ માર્ગમાં પ્રગતિ કરી રહ્યો છું મારા મોક્ષ માર્ગમાં પ્રગતિ મારી જ્ઞાન જાગૃતિ વધી રહી છે અને એનો જે આનંદ છે ને સાહેબ એ આનંદ જ વ્યવહારના પ્રતિકૂળ સંયોગી સામે ટક્કર ઝીલવા માટે હેલ્પ કરે અને વ્યવહારમાં પુણ્યનો ઉદય હોય અને વ્યવહારમાં બધું ગમતું ને ધાર્યું થતું હોય તો એની મીઠાશ એટલી બધી ના આવે કારણ કે અંદર જેટલું સુખ વર્તું હોય બહારથી પછી ચાલ્યા કરે આવ્યું તો ઠીક ના આવ્યું તો ફીકું લાગે યા ઓકે ગીતાબેન મુંબઈ જય સચિદાનંદ પુનલીલાનંદજી જય સચિદાનંદ અચ્છા પુનલીલાનંદજી વાણે છે ને દાદાએ અગિયારસ કરવી છે આ વીકમાં તો આપણે આ ઝૂમ પર જે સત્સંગ આવે તો એમાં એ જોઈ શકાય એટલે ના કેવી રીતે અગિયારસ એટલે અગિયારે અગિયાર વસ્તુને આહાર નહીં આપવાનું પાંચ જ્ઞાનેન્દ્રિય પાંચ કર્મેન્દ્રિય અને મન આહાર નહીં આપવાનું એટલે આંખ તો બંધ જ હોય ત્યારે વાણી તો ના હોય પણ કાયા ને થોડું દુખાવો બુખાવો થતો હોય તો જોયા કરો એટલે આ વીકમાં છે વિચાર એટલે મેં કીધું પૂછી લઉં તમને હા ના ના બિલકુલ નહીં બિલકુલ હાજી ચાલવાઈ દેવાનું એને બ્લોક કરવાની જરૂર નથી જે થાય એને ચાલવા દો એને અટકાવવાનું નથી ને ઉભો નથી કરવાનું હા આપણે ટેવ પ્રમાણે વિધિ ચાલુ થઈ ગઈ બાય ચાન્સ થવાઈ દો પણ એને જાણજો ધ હોલ ઓબ્જેક્ટિવ એનો ધ્યેય શું છે અગિયારસ નો સંપૂર્ણ જ્ઞાતા દ્રષ્ટા રહેવાય એટલે બહાર નો બધો જ વ્યવહાર કટ ઓફ કરી નાખીએ છે નથી ખાવાનું પીવાનું કઈ ક્રિયા કરવાની 100% જાગૃતિ મન વચન કાયા ઉપર ફોકસ છે એટલે ટીપીકલી તો અંતસ્કરણ પર જ વાણી તો હોય ને બોલવાનું આપણે એ આખો એનો ઉદ્દેશ છે કે 24 કલાક અખંડપણે જાગૃતિ રહી તો એ આખું દાદા તો કે એક વર્ષ સુધી ચાલે એ જાગૃતિ દાદા ભગવાન ની વાણી સંભળાય ને આપડા એ વખતે ના એટલે જસ્ટ દાદા ભગવાન ની જ વાણી અરે કહું છું કઈ જ કરવાનું નથી તો તમે એ સાંભળો એટલે પછી તમારું મન એમાં જાય પછી બુદ્ધિ બતાવે આ મજા આવી ગઈ ચિત્ત એમાં જાય તો પછી એ બધાને ખોરાક મળ્યો કે નહીં હા બધાને મળ્યો બરોબર છે ઉપવાસ રાખવાનો છે એ લોકોને કોઈને ખોરાક આપવાનો નથી તમારે આહાર આપવાના નથી એટલે એ બધાને ઇનએક્ટિવ રાખવાના છે
હા ઠીક છે, બાથરૂમ પાણી ગયા વાત આખી જુદી છે, એટલો પૂરતો આંખ ખુલી હોય વાત જુદી છે. થોડુંક આપણે અકડાઈ ગયા હોય તો થોડુંક આપણે લાઈ ડાઉન કરાય, થોડુંક ખુરશીમાં બેસાય, થોડુંક ઊંઘ ના આવે, થોડુંક ઉભા રહેવાય, પડખું ફેરવાય, એ બધું કરાય. એટલે સાવ એટલા રિજિડ થવાનું નથી, ફ્લેક્સી રહેવાનું, પણ જાગૃતિ ની અખંડતા ઇઝ ધ મેઇન. અને એક આ વાત સમજાવજો ને, તો એ વખતે થોડુંક એમાં આપણને ઉપયોગ રહે. તો દાદા ભગવાન કે છે કે દાદા ભગવાન કે આ શુદ્ધ ઉપયોગ કેવી રીતે વર્તે છે, તે કેવળ જ્ઞાન ઉપયોગ સ્વરૂપ છે, તે જ્ઞાન એ સ્વરૂપ જાગૃતિ છે. એટલે એ ઉપયોગ આપણે રાખો, ઉપયોગ એની પર ઉપયોગ રાખીએ, એ સ્વરૂપ જાગૃતિ ઉપયોગની જાગૃતિ રાખજો કે આટલું મને જ્ઞાતા દ્રષ્ટા રહે છે. ઉપયોગ ઉપર નો ઉપયોગ એટલે શું કહેવા માંગે છે કે આ ઉપયોગ કેટલો રહ્યો અને કેટલો ના રહ્યો, એ જે ઉપયોગ જાણે છે એ ઉપયોગ પરનો ઉપયોગ છે. એટલે મારા મનના હું જ્ઞાતા દ્રષ્ટ ચાલુ વ્યવહારમાં રહી શકીશ, વાણીના વ્યવહારમાં આ બોલે છે વાણી નીકળે છે એનું હું જ્ઞાતા દ્રષ્ટ રહી શકીશ, સામે વાળામાં હું શુદ્ધાત્મા જોઈ શકીશ, એને અકર્તા જ દેખાશે. એટલે એ બધી જાગૃતિ જેમ જેમ વધતી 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 સ્ટેબલાઇઝ થઈ જશે ને, એટલે ઓલો એની મેતે આવીને ઊભું રહેશે. એટલે એને અચીવ નથી કરવાનું, આ વધતા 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 એની મેતે ત્યાં લઈ જશે, એની મેરેજ આવશે બધું જ. અને આના તમારા પરથી મને એક બીજી એક થોડીક વાત યાદ આવી, જે આપણા બધું સ્વાધ્યાયમાં લીધું લઘુત્તમ ગુરુત્તમ ને બધું પર્યુષણમાં, દાદા કે તમે છે ને નિશ્ચયમાં આગળ વધવું હોય ને, તો નિશ્ચયમાં આગળ વધવું હોય તો વ્યવહારમાં લઘુ રહેજો. વ્યવહારમાં જેટલું લઘુતા આવશે ને, તો નિશ્ચયમાં ગુરુત્તમ એની મેતે આવશે, એના માટે પ્રયત્ન નહીં કરવા પડે. બરોબર છે. એટલે આ જે હમણાં આપણે વાત કરી કે માન કષ્ટાય ને ખોરાક નહીં આપવાનો, એ ચારેયને ખોરાક નહીં આપે, એટલે પૂતગલ પરિણામ નહીં. ઇન શોર્ટ એટલે એ ભાગ જેટલું ડાઉન જશે ને, એટલું નિશ્ચયમાં પ્રગતિ થશે. આ જે પ્રયોગ છે ને, એ તો આપણે અત્યાર સુધી એટલા વ્યવહારમાં આખો દિવસ જતો રહ્યા, ખાધું પીધું, ના કામ કર્યું, ના વાંચ્યું. તમે ભલે ને સત્સંગે વાંચ્યો, દાદા કે શાસ્ત્રો એ બહુ જાણતો હોય ને તો એનો કેપ ચડે. હમણાં ના કીધું બંકિંગ ભાઈ કે આટલા વર્ષોથી હું દાદાનું આટલું કરું છું તો મને હવે એનો કેપ ચડવા રહી ગયો. બોલો. એટલે જાગ્રત રહેવા જેવું છે. દાદા એ શું કીધું, જાણવું જ હોય ને ખરેખર તો પોતાની ફાઇલ નંબર 1 ને સારી રીતે જાણો. તમે એમ લાગો કે મેં 4 કલાક સત્સંગ સાંભળ્યા એટલે મેં બહુ સારું કર્યું, હા 5મી આજ્ઞામાં જરૂર જમા થશે શુદ્ધાત્માના ખાતામાં, પણ તમારી છૂટાપણાની જાગૃતિ વધશે એની કોઈ ગેરંટી નહીં. બરોબર છે, સાચી વાત છે. એ સમજ જયારે પુરુષાર્થમાં પરિવર્તિત થશે ત્યારે તમને અનુભવ દશામાં હેલ્પ કરશે. બહુ સરસ. એટલે બેડા કે રમી રમવા જાય એના કરતા સારું છે, પણ એ ત્યાં ચોટી જવા જેવું નથી. અને હાશ મયક બહુ ફાઇન કામ કર્યું, આપણે તો આખો દિવસ સત્સંગમાં જ જાય છે. સરસ. એ ફૂલ સ્ટોપ કરવા જેવું નથી સત્સંગમાં, હાઇમરૂપ પણ અંદર ઉતરું કેટલું, તારા ફાઇલ નંબર 1 થી તું છૂટો થયો કે નહીં, તારા શત્રુ થી તારા અંદર ના શત્રુ ને વશ કર્યા કે નહીં. બરોબર છે. કોઈને લાગે મને તો ગમે તે ખાવાનું આપે ચાલે, આપણે તો બધું એડજસ્ટ હોય, એને મને આ ભાગ ઓછો હોય તો માન નો ભાગ વધારે હોય, બીજો ભાગ વધારે. હા, એટલે એક કોઈના પ્રકૃતિમાં કઈક વધઘટ હોય જ હોય જ છે, હોય જ છે. આપણે એક જ લાઈનમાં તપાસ કરવાની, મને છૂટાપણું કેટલું રહે છે, બસ એ આપણું થવાનું. અને માન ની એક વાત રહી ગઈ કહેવાની, દાદા કે તમારામાં માન છે કે નહીં એ જો તપાસ કરવી હોય તો દાદા એક થર્મોમીટર આપ્યું છે, તો કે કોઈ અપમાન કરે તો તને અસર થાય છે કે નહીં, તો અસર થાય તો તારામાં માન છે જ. છે જ. હા, ભલે મને કોઈ વસ્તુનો મોહ નથી કાંઈ નથી, પણ અપમાન કરે અને જો વાગે તો સમાજમાં તારામાં માન છે જ.
આપણા જેવું કોઈ માન નથી, એટલે એ આપણે સેલ્ફ ઇવેલ્યુએટ કરવામાં એ બહુ હેલ્પિંગ વસ્તુ છે. એટલે દાદા બધા બહુ પરીક્ષાઓ અને શાસ્ત્રની અઘરી અઘરી વાત, આ ધર્મની અઘરી અઘરી વાત આપણને એકદમ સાદા બચ્ચાની જેમ આપી દીધું કે સામાન્ય માણસ બી સમજી જાય. આટલું સમજતા તો ક્રમ માર્ગ દમ નીકળી જાય. એક પેલો પ્રયોગ આપનો બહુ ગમ્યો કે દર રવિવારે પકડ છોડી, હજી બી એ પ્રયોગ તો ચાલુ જ રહ્યો છે. હા એ તો રાખવા જ હોય છે. લગામ છોડી દો તો એ તો બહુ સરસ છે, અને એ ધીમે ધીમે આપણામાં ચાલુ દિવસે બી આવે ને તો આપણી ઘણી પ્રગતિ થાય. હા લઘુત્તમ પદમાં આપણે વાત કરી છે કે લઘુત્તમ માં આવવાનું, તો એમાં આ લગામ છોડી દો નો પ્રયોગ એ આપણને હેલ્પિંગ રહે. થોડીક માન કરશેની વાત થઈ ગઈ, સમજ પડી. કઈક સમય સંજોગ પ્રમાણે કઈક ને કઈક વાત કરીશું. બધા આપજો સાહેબ. જય સચ્ચિદાનંદ સાહેબ. બહુ સરસ સમાધાન થયું. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. અમી બેન. જય સચ્ચિદાનંદ પૂર્ણાનંદજી. હા જય સચ્ચિદાનંદ દીપકાનંદજી. જય સચ્ચિદાનંદ સ્વામીજી. આ એક સૂત્ર છે, છેક છેલ્લી ભીખ ભાંગશે ત્યાં સુધી આજ્ઞા ધર્મ છે અને આજ્ઞાધીન પણ છે. સંભળાયું? છેક છેલ્લી ભીખ કીધું. હા ભીખ. આહા ઓકે, આ મૂકે છે, ચાલો જોઈ લઈએ. ઓકે, છેક છેલ્લી ભીખ ભાંગશે ત્યાં સુધી આજ્ઞા ધર્મ છે અને આધીન પણ છે. બહુ સરસ, બહુ પરફેક્ટ વાત છે. એટલે આ બી આજે જે આપણે વાત થઈ એમાં આપણને હેલ્પિંગ જ છે કે આપણી અંદર ભીખ અંદર પડેલી જ હોય. અરે સાવ ભીખ ના માંગીએ શબ્દ બોલીએ તો ડિસ્ચાર્જ ઈચ્છાઓ આપણામાં પડેલી જ હોય. દાદા કે અમને અમને કઈ પણ ભીખ ના હોય, એટલે મને લક્ષ્મીની ભીખ નહીં, વિષયોની ભીખ નહીં, શિષ્યો બનાવવાની ભીખ નહીં, મારે આને પ્રમાણિત દેવો છે એવી ભીખ નહીં. એટલે આપણે જોઈ લેવાનું કે આપણી અંદર એવી કઈ કઈ લાલચ પડી છે, ભીખ પડી છે, ઈચ્છા પડી છે, જે આપણે કહીએ તે રીતે. એ જ્યાં સુધી હજી એ આપણામાં છે ત્યાં સુધી તમારે એનામાંથી મુક્ત થવા માટે આધીન પણ રાખવું પડશે. એટલે કોઈને આધીન, એટલે કોઈ ગુરુને આધીન અથવા ગુરુના જ્ઞાનને, આપણા માટે પાંચ આજ્ઞાને આધીન પણ રાખવું પડશે. એક આધીન પણ અને બીજું શું હતું એના પહેલાનો એક કયો વર્ડ હતો? આજ્ઞાધર્મ. હા આજ્ઞાધર્મ. એટલે આજ્ઞાધર્મ છે જ, એ આજ્ઞા આના માટે જ છે, એ ભીખને તોડવા માટે જ છે. અને એને એકદમ જ ના ફાવતું હોય કોઈને તો વ્યક્તિ સ્વરૂપે રાખવું હોય તો ભાઈ હું તું કહીશ એમ હું કરીશ, એટલે આધીનતા પર એ કે આમ તો આમ. એટલે પોતાનો અહંકાર, પોતાપણું, પોતાની ઈચ્છા એ બધું હડહડાટ ઉતરી જાય. મારે તો એના કયા પ્રમાણે કરવાનું, એટલે મારી અંદરનું જે ભરેલો માલ છે ને એનું માથું જ ઉચકે નહીં, ઉચકે તો એના પ્રમાણે મારે કરવાનું જ નથી. એટલે એ નૈમિતિક રૂપે હેલ્પિંગ વસ્તુ છે. નૈમિતિક રૂપે આધીનતા અને આજ્ઞા તો અલ્ટિમેટ વસ્તુ છે. આજ્ઞામાં શું નથી બધું જ છે. એ તો આજ્ઞા નથી પાડી શકાતી ને 100% સીધે સીધી. એટલે આપણે આ બધી બીજા બધા આ ભોગવે તેની બુલ, અઠરામણ ટાળો, આ પોતા પણ, આ બધા અલગ અલગ રીતે આપણે એનું સમજવું પડે છે. એ આપણને આ બધું સપોર્ટિંગ છે. આ બહુ જ સપોર્ટિંગ વસ્તુઓ છે બધી. એટલે એટલે એ સાચી વાત છે દાદા. ભગવાન કે અમે આજ્ઞામાં જ છીએ પણ અમારે પાડવી ના પડે, અમને રહે. હા અને આપણે પાડવી પડે, આપણે ઉપયોગ ગોઠવવો પડે, આપણે નિશ્ચય કરવો પડે, શક્તિ માંગવી પડે. કારણ કે માલ બધો માઇનસ માર્ગ છે, પ્રકૃતિ અને પૂતગલ પક્ષનો માર્ગ છે. જવું છે આપણે આત્મા તરફ, એટલે આપણે થોડીક શક્તિ માંગવી પડે. દાદા કે ડુંગર પર ચડવું હોય તો આપણે થોડો મહેનત કરવી પડે, હાફ બી ચડી જાય પણ પછી પ્રેક્ટિસ થાય, પછી વાંધો ના આવે. અને અધોગતિએ જવું હોય તો ડુંગર થી નીચે ઉતરતા, નાચતા, કૂદતા, હાથ હલાવતા હલાવતા જવાય. અને એક પૂછ્યું હજી. હા બોલો. પૂછો દીપકાનંદજી. જલ્દી જલ્દી એમાં ટાઈમ જાય. હા એટલે આપણે પ્રયોગ ભૂક્યો તો ને શૈલેષ આનંદજી વોટ્સએપ પર ભૂક્યું તું કે પ્રકૃતિ જોવાનો પ્રયોગ કરો જો એમ, તો એમાં પ્રકૃતિ જોવાનો જે પ્રયોગ કર્યો તો ને, તો એમાં સ્વામીજી પછી બધું જ આવી જાય છે ને? તો પછી જે પહેલા અલગ અલગ ટોપિક લઈને સામાયિક લેવાનું
થતું હતું, તો હવે આ ખાલી પ્રકૃતિ માં જોઈએ તો એમાં બધા ટોપિક ને આવા જ જોઈએ ને જોવા માટે પ્રકૃતિમાં, એટલે ટેવો બધી સ્વભાવો પછી એમાં એના કપટ ને બધું આવી જાય. હા બધું જ આવી છે ને પ્રકૃતિમાં, તે વખતે જે વસ્તુ સક્રિય થઈ એ બહાર નીકળ્યું એને જોવાનું છે. ક્રોધ નીકળ્યો તો ક્રોધ, માન નીકળ્યું તો માન, જે નીકળ્યું તે. એટલે પ્રકૃતિને પ્રકૃતિ તરફ કે જોવાનું જે પુરુષાર્થ આપ્યો તો તો એ થોડું એકવાર ટ્રાય કર્યો તો મેં કીધું આ બેટર લાગે છે બધું અલગ અલગ ટોપિક લેવા કરતા. હા કરાય ને પ્રકૃતિનું કરાય, એ એ અલગ એટલા માટે લેવું પડે, ક્યારેક સવિશેષ કોઈને ગાંઠ વધારે મોટી હોય, મારી લોભની ગાંઠ વધારે છે, માનની ગાંઠ વધારે છે, અથવા મારી વાણીથી બધાને બહુ દુઃખ થયું છે અને હજી થયા જ કરે છે, તો બહુ મોટી હોય તો એને એકલી લઈ અને એને ઓગાળી નાખવી પડે. ઓકે હા, અને આ તો જેથી કરીને તમે ફાઇનલી આ દશામાં આવી જાઓ કે પ્રકૃતિને જોયા કરો. ઓકે હા, અટકણ સ્વરૂપે કાઢવા માટે છે. હા હા બરાબર. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. ઓકે રેખાબેન મુંબઈ. જય સચ્ચિદાનંદ. પુનિતાનંદજી જય સચ્ચિદાનંદ. હા જય સચ્ચિદાનંદ. હા દીપકાનંદજી, આ હમણાં જે તમને અમને કીધું ને અમી બેને પેલું પ્રકૃતિનું ગાંઠ કાઢવાનું, એ એક તો મને સમજ્યું હતું કે પ્રકૃતિનું ગાંઠ કાઢવાનું એટલે કેવી રીતે આપણે એને કરવાનું, જો થોડું કહી શકો તો. એટલે આપણે ગાંઠ એટલે આપણા જે અંદર ભરેલો માલ છે ને, ક્રોધ હોય, માન હોય, મમતા હોય, લોભ હોય, એટલે સમજો આપણને એક મિનિટ આપણને વારે વારે બોલવાની થોડી આકરી ભાષા બોલાતી હોય તો એને કેવી રીતે કહેવાય, કે થોડું કડક બોલાતું હોય તો. એટલે હા, એટલે વાણી ના દો, વાણીને લેવી પડે આપણે, કે આપણી બોલાતી વાણીથી બીજાને દુઃખ પડે છે, એનો અહમને ઠેસ પડે પહોંચે છે, એટલે આપણે આપણી વાણી ઉપર સામાયિક કરી શકાય કે આપણી વાણીથી ક્યાં ક્યાં કેટલા કેટલા લોકોને દુઃખ થયું છે એ આપણે ઓબ્ઝર્વ કરવાનું, એ સામાયિકમાં લઈ લેવાનું. અને કઈક વસ્તુ આપણને સોરી કઈક વસ્તુ આપણને બહુ મોહ થતો હોય, ગમતું હોય કે આપણને ટીવી જોવું ગમે છે, આપણને ફરવા જવું ગમે છે, તો એને શું કહેવાય? એટલે એ પણ આમાં જ આવે પ્રકૃતિ. હા પ્રકૃતિ જોવામાં જ આવે, પ્રકૃતિ જ છે ને, આત્મા તો નથી ને, પ્રકૃતિ વિભાગ જ છે, બે જ ડિપાર્ટમેન્ટ છે, આત્મા ડિપાર્ટમેન્ટ કે પ્રકૃતિ ડિપાર્ટમેન્ટ. તો એને પછી કેવી રીતે, એટલે ખાલી વિચારો આવે છે, સપોઝ આપણે હમણાં જતા તો ના હોઈએ પણ વિચારો તો આપણને આપણે આવે ને કે આપણને આ કરવું છે કે અહીંયા જવું છે કે આ લેવું છે કે. હા તો એને જાણવાના અને વાત કરવાની ફાઇલ નંબર એક સાથે, ઓહો તમારે અહીંયા ફરવા જવું છે, ઓકે તમારી વાત અમે જાણી જોશું, સંજોગ પ્રમાણે કરીશું, એટલે એને તમે જાણી અને વિચારને જવા દેવાના. ઓકે અચ્છા, એટલે આવી રીતે જ કર્યા કરવાનું કરીને. હા જાણીને જવા દેવાનું. હા જાણીને જવા દેવાનું. હા અચ્છા, કોઈનું આપણને સપોઝ હવે હમણાં હું હોસ્પિટલમાં છું રિલાયન્સમાં મારા હસબન્ડની સાથે, તો ડોક્ટર નું પેલું થોડું એટીટ્યુડ આપણને ગમતું નથી, તો એના હિસાબે થોડું એની પેલી આપણને બહુ વાતો થરી એક ખોટી કે ભાઈ ડોક્ટર બહુ કડક છે, કે ડોક્ટર આ છે, કે ડોક્ટર ભૂપેન્દ્ર ગાંધી બેસ્ટ ડોક્ટર છે પણ ઇઝ વેરી સ્ટ્રિક્ટ છે આમ તે, એટલે અમને ફાવતો નથી કરીને, તો એના માટે આપણને વિચારો આવી જાય છે, એની વાણી એનું કોન્વર્સેશન પણ તૈયાર કરે છે, તો એ આપણે ખોટું જ કહેવાય ને, એટલે તો એનું ના, એટલે ત્યાં આપણે સમજ થોડી પાકી કરવાની જરૂર છે કે આ ડોક્ટર જે બોલે છે અને એના વાણી કે વર્તનથી મને દુઃખ થાય છે તો એ આપણો હિસાબ જ છે. આપણે કઈ કરેલું છે અવળું, એટલે બધા જોડે એવું કરે છે, બધાની આ કમ્પ્લીટ પણ બહુ જ હોશિયાર છે એટલે બધા એની પાસે જાય છે, પણ એનો આ બહુ એનો પોતાનો એટીટ્યુડ જ બહુ ખરાબ છે. હા એટલે જેનો જેનો હિસાબ હશે કુદરત એની સાથે એની સાથે, મને કેમ નથી હેરાન કરતો એ ડોક્ટર, એટલે તમે બી એના કોન્ટેક્ટમાં આવશો તો મરી જ જશો એવી છે, એટલી ખરાબ. હા પણ એટલે એટલે કોન્ટેક્ટમાં કોણ આવે, જેને ભોગવવાનું હોય એ જ કોન્ટેક્ટમાં આવે. અત્યારે ચોર લુચકા તો કેટલાય છે પણ મારા ઘરમાં કેમ ચોરી કરવા નથી આવતા. ઓકે અચ્છા અચ્છા, હા બરાબર, એ ધ્યાન નહીં આવ્યું. એટલે એને આપણે કેવી રીતે હેન્ડલ કરવાનું? બહુ સિમ્પલ, જે કઈ થયું એ આપણી ભૂલ નું જ પરિણામ છે, એ આપણે સમજમાં રાખવાનું, ભોગવે તેની ભૂલ. આ ડોક્ટર ની વાણી આવી છે એટલે ભોગવટો છે, એટલે આપણે કઈક ભૂલ કરેલી હોવી જોઈએ. બીજાને આપણે વાણીથી દબડાય હોય અને હેરાન કર્યા હોય તો આજે બીજાની વાણીથી આપણે હેરાન થવાનો વારો આવે. એઝ સિમ્પલ એઝ ધેટ. તો હવે એનો કંટ્રોલ કેવી રીતે કરું? કંટ્રોલ એટલા જોઈએ, અત્યારે ડોક્ટર સાથે આપણી ડીલિંગ કમ્પલસરી છે, એટલે આપણે ચોથી આજ્ઞા મૂકી દેવી પડે કે હવે આ ફાઇલ છે એને એની સાથે સંભાવી. ઓકે અચ્છા અચ્છા, અરે બહુ બધા ઉપાય છે,
એ તો સીધું ડોક્ટર બહુ હેરાન થઈ ગઈ છું છેલ્લા ચાર દિવસથી. અરે ભગવાન ભગવાન, તો આ આજ કહેવા માંગુ છું, આજ કહેવા માંગુ છું, આટલા સત્સંગ સાંભળ્યા પછી જો સામાન્ય વ્યવહારમાં આપણું જ્ઞાન હાજર ના થતું હોય, ધેન વી નીડ ટુ અન્ડરસ્ટેન્ડ થિંગ્સ બેટર. ઓકે, અચ્છા સર, થેન્ક યુ. નહીં, અરે થેન્ક યુ શું, જવાબ તો તમે સાંભળો જ નથી. એક ડોક્ટર ને હેન્ડલ કરતા શીખી ગયા તો દુનિયાના કોઈ બી વ્યક્તિ ને હેન્ડલ કરી શકશો. એ દાદા ભગવાન ની માસ્ટર કી છે, ચોથી આજ્ઞા. તો એટલે તમારે ડોક્ટર આવતા પહેલા એના શુદ્ધાત્મા નમસ્કાર કરી દેવાનું અને દાદા ને કહેવાનું કે હે દાદા ભગવાન, આ ડોક્ટર નો ફાઇલ નો સંભાવ્ય નિકાલ કરવાની શક્તિ આપો. ડોક્ટર ના શુદ્ધાત્મા ને પ્રાર્થના કરવાની, ડોક્ટર સાથે અનુકૂળ પડે એવી રીતે વાણી વ્યવહાર કરવાની શક્તિ આપો. તમે બોલીને મૂકી દેવાનું, પછી ડોક્ટર આવે ત્યારે થોડુંક શુદ્ધાત્મા જોઈને સંભાવ્ય નિકાલ ખાલી બોલશો ને, ધેટ ડોક્ટર વિલ ટોક ટુ યુ વેરી નાઇસલી. ગેરંટી, અન્ડરલાઈન ગેરંટી. દાદા ભગવાન મારી નહીં, હું તો અનુભવ છે એટલે હું તને છાતી ઠોકીને કહું છું. અરે એ તો કહું છું, બહુ સીધું ને સિમ્પલ છે. આ તો બધા નાના હલકા ફૂલકા બધા પુરુષાર્થો છે. ચલો આજે કરી સા પુરુષાર્થ જ કરી. અને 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 ઓલો કડક બોલે ને તોય ખુશ થવાનું, કહેવાનું રેખાબેન તમારો હિસાબ પૂરો થયો. કોક ને સંભળાવી હશે તો આ સાંભળી અને જમા કરી દો, બી વેરી હેપી, દેવું ચૂકતે થઈ ગયું. કોઈ કઠોર ભાષા તંતીલી ભાષા બોલે તો મને મૃદુ રૂજુ ભાષા બોલવાની શક્તિ આપો. એમાં આપણી પાંચમી કલમ પાકી થાય છે ઉલટાની. આવા સંજોગ આવશે તો જ પાકી થશે, ને તો બોલ બોલ કર્યા કરશું, પાકી થશે કે જે. તમારો ડિસ્ચાર્જ અહંકાર કકડ ભૂસ ઓગળતો ઓગળતો ઓગળી જશે. તમારો તમારા અહંકાર ને તોડશે કોણ? કોઈને ગાંઠો તો છે નહી. એટલે આ તો આપણો હગા તોડવા આવ્યો, એટલે ડોક્ટર ને કેનું થેન્ક યુ, તે મને જ્ઞાન મારું પાકું કરી આપ્યું, તારો ખુબ આભાર. તમે ડોક્ટર બદલશો અને હિસાબ તમારો બાકી હશે તો એ માથાનો દુખાવો જ આવશે. વર્તન માટે ચેન્જ નહીં કરો, જ્ઞાન પાકું થાય છે સારું. એક તો દેહ નો ઇલાજ કરે છે એટલે દેહ નો પાપ કર્મ ભી પૂરો થાય છે અને આપણું જ્ઞાન અને આપણું જ્ઞાન ભી પ્રગતિ થાય છે. ઓકે, એટલે બે હાથમાં લાડવા છે, બે હાથમાં લાડવા છોડાય નહીં. થેન્ક યુ, આજે મને બહુ સારું લાગ્યું અને હવે હું કરીને પછી કહીશ. આપણે બે ચાર દિવસ હમણાં હોસ્પિટલમાં જ છું અને ત્યાં જ રોકાવાની છું રિલાયન્સમાં. હા ભલે ભલે, ઓકે. હા એટલે હું કહીશ. જય સચિદાનંદ. ઓ સંદી કાકા, જય સચિદ. સંભળાય છે સારી રીતે? જે વાતો કરી સાહેબ, એમાં માન છે ને એ તો એવું મુખ્ય છે કે જ્ઞાન નિદાને આટલા વર્ષ થયા પણ એ જવું બહુ અઘરું છે. એને જયારે ઉભું થાય ત્યારે આપણે જોનારા પણ થઈએ છીએ કે એ ઉભું થયું, જલ્દી બેસતું નથી. હવે મેં જે પ્રયોગો કર્યા એની તમને વાત કરું. એક તો સમાજ માંથી મારી જાતને ખેંચી લીધી, પછી ઘરમાંથી મારી જાતને ખેંચી લીધી. ઘરમાં ક્ષણે ક્ષણે
એવું વર્તન પણ થાય કે માન ગવાય આપણું, તો ત્યાં તરત જ જાગૃતિ રાખીને મનને કીધું કે તું સમાધાન લે. આ સામે આવ્યું છે તો તું સમાધાન લે એનો વાંક નથી. તો સમાધાન લેતો લેતો આપણે કઈ બોલવાનું નહીં, આપણી મોઢાની રેખાઓ પણ બદલાય નહીં એવી સ્થિતિએ પ્રયોગ કરતો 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 પહોંચ્યા. હવે એમ કરતો કરતો કુટુંબમાંથી પણ આપણી જાતને ખેંચી લીધી. આમ તો શું કુટુંબમાં જઈએ ને તો મને સારી જગ્યાએ બેસાડ્યો નહીં, પેલો બોલ્યો નહીં આવો એમ શબ્દ, તો આવો એમ શબ્દ મને કોઈ બોલે નહીં તો પણ અસર ના થાય એવી જાગૃતિ મેં રાખી. તો એને કારણે અંદર મને આનંદની અનુભૂતિ થઈ, પણ સામે જે શબ્દો આવતા હતા એમાં પણ ઘરમાં ફેરફાર થયો. થાય માન લેવાની હવે અપેક્ષા નથી એવું જયારે મન તૈયાર થયું અને એની જે અસરો મેં જોઈ, તો દાદા કહે છે કે તું સુધર તો બીજાને સુધારવાની જરૂર નથી. એની અસરો મેં જોઈ છે કે આખું વાતાવરણ ઘરનું એટલું સુંદર, એટલું ભાવાત્મક અને એવું દાદામય કે જેથી આપણને આનંદની અનુભૂતિ થાય. છતાં પણ માનનું કોઈ એક ક્ષણ બોલે ને તો ઊભું તો થાય છે સાહેબ, તો શું કરવું મને સમજાવો. હા ના, અનુભવ સારો છે તમારો. હું એટલું જ કહીશ, આમાં એક દાદા ભગવાને કહ્યું કે માનને છેદવો હોય ને તો એનો ઉપાય અપમાન જ છે. જો મને માન, મારામાં માન બહુ હોય અથવા માન ચાખવાની ટેવ પડી ગઈ હોય તો હું જેટલા અપમાન આવે ને એટલા અપમાન જ્ઞાને અને જાગૃતિ પૂર્વક એને જમા કરતો જાઉં તો એ મારો માન છેદાતો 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 શૂન્યતાને પામશે. એટલે તમે આંશિક રૂપે ચાલુ કર્યું જ છે, પણ એ કેવું છે એ શાંતિ મેળવવા માટે કર્યું છે, વ્યવહારમાં શાંતિ મળે એના માટે. બરાબર. મને તમારી અનુભવ પરથી એક વાત મહાત્માને કહેવાનું મન થાય છે કે આપણા ઘરમાં ક્લેશ કંકાસ ઉભો થાય છે ને એના જવાબદાર આપણે જ છીએ. જેમ એમને તમે કીધું ને, મેં માન બંધ કર્યું તો ઘરનું વાતાવરણ સુધરી ગયું, એટલે સર્વ ઉપાધિનો મુવા મૂળ તું જ છે એ આપણે એ તમારા અનુભવ પરથી સિદ્ધ થાય છે. અને હવે આ માન એટલા માટે કરવાનું છે, ઘરમાં શાંતિ માટે તો બરાબર છે, એક વ્યવહાર દ્રષ્ટિથી થઈ ગયું અને સારી વસ્તુ બી છે. આગળ એક સ્ટેપ વધો કે હવે મારે છૂટા રહેવું છે, આ શાંતિભાઈને માન ખાવાની ટેવ પડી ગઈ છે, તો શાંતિભાઈ જેટલા અપમાન આવે જમા કરતા જાઓ, જમા કરતા જાઓ, એટલે તમે શાંતિભાઈથી છૂટા પડતા જશો અને છૂટા પડતા પડતા એની અસરો નહીં થાય. અને પછી દાદા કે જયારે અપમાનની બીક નહીં લાગે ત્યારે અપમાન કરનારો મળશે નહીં. બરાબર. એટલે આજે હજી ઊભું જે થાય છે ને, એટલે જાણું કે હજી અંદર પડ્યું છે અને આપણે આ બીજી અલગ રીતે વાતો કરીને આપણામાં બીજી કઈ બીક હોય, કઈ આનો હોય, કઈ ગર્વ હોય, ગારવતા હોય, જોઈએ તો નવમી આપતા વાણી થોડી વાંચી લેજો. એટલે એના ઉપરથી સૂક્ષ્મ કઈક પ્રકૃતિમાં પડ્યું હોય જેને લીધે હજી માનની અસર રહે છે. માન જલ્દી જાય નહીં પણ આ અસર રહે છે. એટલે આપણે વાંધો નહીં, જમા જ કરવાનું, બહુ સારું. આપણે જેટલી વાર અપમાન આવે ને તારું કલ્યાણ થાવ, તારો બહુ બહુ ઉપકાર. એટલે ઓલો, એટલે આપણે આપણી પ્રકૃતિ છૂટા પડીએ, ઓલાને તો બાજુ રૂપો, આપણે છૂટા પડ્યા કારણ કે આપણે તન્માયાકાર ના થયા. એમ કરતા કરતા એ માન કશાય આવીને જશે, આવીને જશે અને ધીમે ધીમે ઓખો ઓગળી જશે. જેટલા અપમાન આવશે ને એટલે ઓગળતો ઓગળતો. અને આ જે છે ને તમારો જે આખો અનુભવ, એનામાં બીજું એક નીકળે છે વાત કે આપણે લઘુત્તમ થઈ રહ્યા છીએ. તમે કીધું મેં કુટુંબમાંથી ખેંચી લીધું, મેં સમાજમાંથી ખેંચી લીધું, મેં બીજેથી ખેંચી લીધું, એટલે દાદાના શબ્દ પ્રયોગમાં એને શું કહેવાય, અહંકાર લઘુત્તમ અહંકાર તરફ જઈ રહ્યા છે. ડિસ્ચાર્જ અહંકાર લઘુત્તમ તરફ જઈ રહ્યો છે. તમારા કેસમાં હજી ગયો જતો નથી, તમે તો શાંતિ મેળવવા માટે કર્યું કે મને, કારણ કે મારું અપમાન કરે મને ગમતું નથી એટલે મેં છોડી દીધું છે. બરાબર. હજી તમે વ્યવહારથી જ છોડ્યું છે, નિશ્ચયથી નથી છોડ્યું.
હજી હા એટલે વસ્તુ બહુ સારી છે, પરફેક્ટ છે, એટલે સરાહનીય છે, ઇટ ઇઝ વેરી ગુડ, આઈ એપ્રિશિએટ. એટલે પહેલું પગથિયું આમ જ હોય, પણ એથી આગળ તમે વધવાની વાત કરો છો એટલે હું તમને આગળનું કહું છું કે મારે આત્મજાગૃતિ માટે આ બાધક કશાય છે અને હું શુદ્ધાત્મા છું એ મારી જાગૃતિ બની રહે એના માટે આ નિર્મૂળ કરવું છે. એ વ્યૂ પોઈન્ટ થી છૂટા રહીને તમે આને કરશો ને, છૂટા રહીને કે આ શાંતિભાઈ તારું અપમાન આવ્યું હવે તું જમા કરી લે, હવે આપણે ક્યાં અપેક્ષા રાખવી છે, હવે તો આપણે લઘુત્તમ થવાનું છે, એમ કરતા કરતા તો તમને એ આવશે અને જશે, આવશે ને જશે, અપમાન આવશે ને જશે, અને એ આપણો માન કષ્ટાય છેતતો છેતતો રંધો મારતો મારતો ખલાસ કરી નાખશે, એ સંયોગ જ ખલાસ કરી નાખશે. આપણે ખાલી છૂટા રહીને જોયા કરવાનું અને બધાના આશીર્વાદ આપ્યા કરવાનું, અપમાન કરનારને આશીર્વાદ આપ્યા કરવાનું, તારો આભાર છે, તારો મને માનમાંથી મુક્ત કરી આપ્યો દાદા, કે સારું માન કાઢનારું મળે કોણ, અપમાન થી નીકળે પણ અપમાન વાળો લાવવાનો ક્યાંથી, ભાડે થી માણસ રાખ્યો હોય તો એ સાચે સાચું અપમાન ના કરે, કારણ કે વધારું બોલે તો પગાર કપાઈ જાય. એટલે દાદા કે અપમાન કાઢનાર નિમિત્ત મળે નહીં, આ તો મળ્યા આપણે એને ધક્કો મારી દઈએ છે, હા તું આવો છે હવે તારી સાથે વાત નહીં કરું, તારાથી જુદો રહી જાય, અરે તારે મોક્ષે લઈ જવા માટે તારા ઉપકારી છે, તું એને બહાર કાઢે છે. એટલે એવા લોકોને કહેવાનું થેન્ક યુ કે મારા મારો માન કાઢી આપ્યો. એટલે છૂટા રહેતા જાઓ અને કાઢતા જાઓ, આત્મ જાગૃતિ હેતુથી કરવું છે, એટલે તમારું ઝબ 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 નીકળી જશે. હવે અપમાન કરનાર નિર્દોષ દેખાય અને એને મારો કર્મ ખપાવનાર છું તું અને તારો આભાર, એવી મારી અંદરની ભૂમિકા રહે એના માટે આશીર્વાદ આપો. હા, આશીર્વાદ તો આપણે બધા દાદા પાસે જ લેવાના છે, કારણ કે એમની જ વાણી છે, શક્તિના સ્ત્રોત એ જ છે, ખ્યાલ આવ્યો ને? હા બસ, તો દાદા ભગવાન એ શક્તિ આપે, હા એમાં આપ પૂરક બનો એવી. આપણે જે પ્રતિજ્ઞા બધું બોલીએ છીએ દાદા, આ શક્તિ આપો, તે શક્તિ આપો, તેમાં એડ કરી દેવાનું કે હે દાદા ભગવાન હવે હું માન માન આવે અને અપમાન આવે સોરી અપમાન આવે એ અપમાન આપનારે બી હું ઉપકારક માનું એ મને આપ શક્તિ આપો. એટલે પછી કુદરત શું કરશે, એ શક્તિ તમારામાં ખીલવવા માટે જ્યાં જે તમને જ્ઞાન ની જરૂર હશે કે સમજ ની જરૂર હશે ને, એના નિમિત્ત કુદરત તમને ભેગા કરી આપશે, એના નિમિત્ત કુદરત ભેગા કરી. તમે તમે એપ્લિકેશન કરી દાદા આ કરી આપો, દાદા તો એ દાદા પછી નિમિત મોકલે. એટલે પછી કઈ આપતાવાણી નું એક કઈ પાનું હોય, પદની પંક્તિ હોય, કોઈ મહાત્મા નો કઈ અનુભવ હોય, આપણે આટલા અનુભવ ના સેશન ચાલે છે, કોક ના અનુભવ થી બી પ્રેરણા થાય, અથવા કોઈ આપતો પુત્ર ના સત્સંગ થી થાય, કોઈ ને કોઈ નિમિત મળી જશે, મળી જાય. અને અમુક વાર ઉપયોગ ની ઉત્કૃષ્ટ ભૂમિકા હોય ને તો અંદર થી પણ આપણને સ્ફુરે, અંદર થી પ્રજ્ઞા શક્તિ આપણને બતાવે, જો આમ કરો દર્શન આવરણ તૂટે ને અંદર થી બી ખબર પડી શકે. બરાબર બરાબર. એટલે આ આ આ પુરુષાર્થ ની એક બ્રોડ ફ્રેમવર્ક જ છે આખી આપણા બધા માટે, કે આપણે શક્તિઓ દાદા પાસે માંગીએ એટલે એને રૂપક માં લાવવા માટે ગમે ત્યાંથી નિમિત્તો આવશે અને આપણી પ્રગતિ થશે. બરાબર બરાબર. બહુ સરસ, બહુ સ્પષ્ટતા, બહુ સારી થઈ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ પુલિનભાઈ, આ સૂત્ર છે, સ્થૂળ અને સૂક્ષ્મ ભૂલો પ્રતિક્રમણ કરવાથી જાય અને સૂક્ષ્મતર અને સૂક્ષ્મતમ ભૂલો જોવાથી જાય. એટલે આમાં મને સૂક્ષ્મતર એટલે શું અને સૂક્ષ્મતમ નથી સમજાતું, અને ભૂલો જોવાથી જાય એટલે સમજાવો. હા, સ્થૂળ ભૂલ એટલે શું કે બહાર કોઈને બી દેખાય અને ખબર પડે પાણી વર્તનની. પછી સૂક્ષ્મ ભૂલો એટલે શું કે આપણી અંદર ચાલે બીજાને ખબર ના પડે, અને કોઈ માટે દ્વેષ ઉભો થાય, બદલો લેવાનું મન થાય તો મનમાં છે, કોઈ મારી પાસે ઇસ્ત્રી માંગી કીધું મારી બગડી ગઈ, મેં કપટ કર્યું હોય મને જ ખબર પડી, બહાર ખબર ના પડે, એટલે સૂક્ષ્મ દોષ થયો. અને સૂક્ષ્મતર અને સૂક્ષ્મતમ તો કે છે ને, એથી
કેવી રીતે કહું તમને, સૂક્ષ્મતર એટલે કેવું છે, સૂક્ષ્મતર ભૂલ એટલે શું છે, મને થોડીક ટાઈમ એનો દોષિત દેખાય, અરે મારું બગાડ નાખ્યું કામ, એને કીધું તું તો એ કામ બગાડ નાખ્યું, તરત મને જ્ઞાન હાજર થઈ જાય, ના ના એ ક્યાં, એ તો વ્યવસ્થિત કર્યું ને, એ તો નિર્દોષ છે, એ તો હિસાબ આપડો ને, એટલે એ એ થોડેક વાર દોષિત દેખાય એટલે પાછું આવી જાય, જ્ઞાન હાજર થઈ જાય, પણ એ થોડુંક ઓલું થયું ને, જરાક મનમાં પેલા ડિસ્ચાર્જ ભાગ થયું અને પાછળથી જ્ઞાને કરીને સાફ કર્યું, તો એ સૂક્ષ્મતર છે, એ સૂક્ષ્મતર ભૂલો કે દોષો કહેવાય. અને અને સૂક્ષ્મ તમે ઉપયોગ ચૂક્યાનું, એટલે આ બે વસ્તુ જોવાતી જાય, જોવાતી એટલે મારા ધ્યાનમાં આવી જોઈએ કે આવી વસ્તુ થઈ રહી છે. એટલે ઇફ યુ આસ્ક મી, આ સ્થૂળ સૂક્ષ્મના આપણે પુરુષાર્થ કરીને એ એ જેટલી એ ભૂલો જતી જશે ને એકવાર, એટલે સૂક્ષ્મતર ભૂલો દેખાવાની ચાલુ થશે. હા, અને એ એ એ દેખાશે એટલે પછી સૂક્ષ્મતમ બી દેખાશે એની મેથે. બરાબર. જેટલી વખત હું મારો ઉપયોગ ચૂકી જઉં છું જુદાપણાનો, કે હું શુદ્ધાત્મા છું એ ભાગ ચૂકાઈ જાય છે, અને તન્માયાકાર થાઉં છું, એ બધું સૂક્ષ્મતમમાં જાય. અને આપણે સૂક્ષ્મતર તો આપણું થોડું ઘણું રહેતું હોય મહાત્માઓને, કે અંદર સામો દોષિત દેખાય ને અંદર પાછું જ્ઞાન રીસેટ કરીને નિર્દોષ કરી નાખીએ, ઓલાને બતાવી દઉં પછી ના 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 એ તો શેના માટે આપણે દુઃખ આપવું છે, કોઈને દુઃખ નથી આપવું, એ અંદર જે ટસલ ચાલે એ સૂક્ષ્મતર લેવલની વસ્તુઓ છે. આંદોલન હતું, બધા વિદ્યાર્થીઓએ બહુ કરેલું, અને એ ચળવળના ભાગરૂપે છે ને બસો બાળી નાખે ને બધા દંગલ ફસાદ બહુ કરેલા હતા. તો દાદા કે અમે ત્યાંથી પસાર થઈએ અને આ જોઈએ આ છોકરાઓ બાળી રહ્યા છે, પછી અમને બી થાય આ છોકરાઓ શું કરી રહ્યા છે, એને ખબર નથી આનું શું પરિણામ આવશે, આમ તેમ પછી તરત આવે કે ના એ એ ક્યાં કરતા છે, તો છે જ નહીં એમ કરીને, એટલે મનમાં એમને વિચાર આવે પણ એ પાછું આ વોશ આઉટ કરી નાખે તરત જ્ઞાને કરીને. તો એ કે એ સૂક્ષ્મતર કે અને જેટલો ઉપયોગ ચૂકે સૂક્ષ્મતર, એટલે સ્થૂળ સૂક્ષ્મ જશે, એટલે સૂક્ષ્મતર આપણે થોડા ઊંચે ચાલુ થયું હોય બધાને, અને એ એની મેં થઈ જશે જોવાથી, જોવું એટલે આખો આત્મ ઉપયોગ જાગૃતિ રાખવી. તમે જાગૃત રાખો એટલે સૂક્ષ્મતમ ભૂલ તો છે જ નહીં, હું શુદ્ધાત્મા રહ્યા જ કર્યું એટલે સૂક્ષ્મતમ ભૂલ ઉડી ગઈ આખી નાખી, અને સૂક્ષ્મતર બી મને દોષિત દેખાય છે, પાછી નિર્દોષ કરવું પડે છે, પણ મારી ફૂલ લાઈટ જ હોય તો દોષિત દેખાય જ નહીં, મને નિર્દોષ જ દેખાય, અકર્તા જ દેખાય. હા, એટલે એટલે એ જોવાથી, એટલે એ આત્મ જાગૃતિ જે પ્રજ્ઞાનો ફોર્સ છે, પ્રજ્ઞાનો પ્રકાશ છે, એ ત્યાં ફોકસ કરવાથી જાય એમ કહેવા માંગે છે. જય સચ્ચિદાનંદ. પુલિનાંદી આપણો સમય પતવા પતી ગયો છે, હવે તમે ત્રિમંત્ર બોલાવો, વિભૂતિબેન તમે બોલજો સાથે. નમો વિત્રાગાય, નમો વિત્રાગાય, નમો અરિહંતાણમ, નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો આયરિયાણમ, નમો વજ્રાયાણમ, નમો વજ્રાયાણમ, નમો લોયે સર્વ સાહુણમ, નમો લોયે સર્વ સાહુણમ, એસો પંચનમુકારો, એસો પંચનમુકારો, સર્વ પાવપનાસણો, સર્વ પાવપનાસણો, મંગલાણં ચ સવેસિમ, મંગલાણં ચ સવેસિમ, પડવમ હવૈ મંગલમ, પડવમ હવૈ મંગલમ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.